वर्णानामर्थसङ्घानाम् निरसानाम् छन्दसामपि मङ्गलानाम् च कर्तारौ वन्दे वाणी विनायकौ भवानी शङ्करौ वन्दे श्रद्धा विश्वासरूपिणौ याभ्याम् विना न पश्यन्ति सिद्धा स्वान्तस्तनीश्वरम् वन्दे बोधमयम् नित्यम् गुरुम् शङ्कररूपिणम् यमाश्रितो हि वक्रोऽपि चन्द्रः सर्वत्र वन्द्यते सीतारामगुणग्राम पुण्यारण्यविहारिणौ वन्दे विशुद्धविज्ञानौ कवीश्वरकवीश्वरौ उद्भवस्थितिसंहार कारिणीम् क्लेशहारिणीम् सर्वश्रेयस्करीम् सीताम् नतोऽहम् रामवल्लभा यन्मायावशवर्ति विश्वमखिलम् ब्रह्मादिदेवासुराः यत्सत्त्वादमृषैव भाति सकलम् रज्जौ यथा हेर्भ्रमः यत्पादप्लव एक एव हि भवाम् बोधे स्थितीशावता वन्देऽहम् तमशेषकारणपरम् रामाख्यमीशम् हरिम् नानापुराणनिगमागमसम्मतम् यत् रामायणे निगदितम् क्वचिदन्यतोऽपि स्वान्तः सुखाय तुलसी रघुनाथ गाथा भाषा निबन्धमतिमञ्जुलमातनोति प्रकाशः विष्णुतः असविहसितः बोलि सकल दिशिरा बिलग बिलग होइ चलहु सब निज निज सहित समाज बर अनुहारि बरातन भाई हसी करे हहु पर पुर जाई विष्णु बचन सुनि सुर मुस्काने निज निज सेन सहित दिल गाने मन ही मन महे सुमुस्काहि हरि के बिंग बचन नहीं जाहि हरि के बिंग बचन नहीं जाहि
अति प्रिय बचन सुनत प्रिय के रे, अति प्रिय बचन सुनत प्रिय के रे, रंगे ही प्रेरि सकल गण तेरे, रंगे ही प्रेरि सकल गण तेरे, शिव अनुशासन सुनि सब आए, शिव अनुशासन सुनि सब आए, प्रभु पद जलज शीश तिन नाए, प्रभु पद जलज शीश तिन नाए, नाना वाहन नाना वेशा, बिहसे शिव समाज निज देखा, बिहसे शिव समाज निज देखा, को मुख हीन विपुल मुख काहु, बिनु पद कर को बहु पद बाहु, विपुल नयन को नयन विहीना, विपुल नयन को नयन विहीना, रेष्ट पुष्ट को अति तन खीना, रेष्ट पुष्ट को अति तन खीना, तन खीन को अति पीन पावन को अपावन गति धरे, तन खीन को अति पीन पावन को भूषण कराल कपाल कर सब सज्ज सोनित तन भरे, हर स्वान सुवर श्रृगाल मुख गण वेश अगणित को गणे, बहु जिनिस प्रेत पिशाच जोग जमात बरनत नहीं बने, बहु जिनिस प्रेत पिशाच जोग जमात बरनत नहीं बने, नाच ही गाव ही गीत, नाच ही गाव ही गीत, परम तरंगी भूत सब, परम तरंगी भूत सब, देखत अति विपरीत, देखत अति विपरीत, बोलहि वचन विचित्र विधि, बोलहि वचन विचित्र विधि, जस दूलहु तसि बनि बराता, जस दूलहु तसि बनि बराता, कौतुक विविध हो हि मग जाता, कौतुक विविध हो हि मग जाता, इहा हिमाचल रचे उबिताना, इहा हिमाचल रचे उबिताना, अति विचित्र नहीं जाय बखाना, अति विचित्र नहीं जाय बखाना, सैल सकल जह लगी जग माही, सैल सकल जह लगी जग माही, लघु विशाल नहीं बरन सिराही, लघु विशाल नहीं बरन सिराही, बन सागर सब नदी तलावा, बन सागर सब नदी तलावा, हिमगिरि सब कहु नेवत पठावा, हिमगिरि सब कहु नेवत पठावा, काम रूप सुंदर तन धारी, काम रूप सुंदर तन धारी, सहित समाज सहित वर नारी, सहित समाज सहित वर नारी, गए सकल तुहि ना चल गे हा, गए सकल तुहि ना चल गे हा, गावहि मंगल सहित सने हा, गावहि मंगल सहित सने हा,
प्रथम ही गिरि बहु गृह संग राए। जथा जो गुजह तन सब छाए। पुर स्वभाव लोक सुहाई। लागै लघु विरंचिन पुनाई। लघु लाग विधि किन पूर्णता अवलोकी पुर शोभा सही। बन बाग कूप तड़ाग सरिता सुबग सब सुबग सग सब सक को कही। मंगल विपुल तोरण पताका केतु गृह गृह सोदही। वनिता पुरुष सुंदर चतुर छवि देखि मुनि मन मोहही। जगदम्बा जह अवतरी सो पुर बरन की जाई। रिद्धि सिद्धि संपत्ति सुख नित नूतन अधिकारी। शिवजी तो बड़ा आदर जान नु वर्णन करी पछी हिमालय नी शोभा नु वर्णन करी आगर तुलसीदासजी एमनी विवाह नु वर्णन करे केवी रीते विवाह केवी रीते संपन्न थयो तो जान वेला केवी रीते आवे त्यां आगर केवी रीते एने एने आवकारवामां आवे अने पछी केम विवाह थयो एनु प्रकरण हवे आवे छे शिवजी ना विवाह એટલે અહીંયા આગળ વર્ણન કરે છે પહેલી ચોપાઈથી કે કેવી રીતે જયારે એમની જાન આવી તો ગર્ભો શિવજીનો તે વખતે કેવી રીતે ત્યાં આગળ એને આવકારવામાં આવે એટલે કહે છે નગર નિકટ બરાત સુની આઈ। पुर खर भर शोभा अधिकाई। करी बनाव सब वाहन नाना। चले लेन सादर अवगाना। नगर निकट बरात सुनी आई। जरे सांभळ्यु के नगर निकट बरात आई के वरघोड़ो नगर नी एटले के हिमाचल नी नजीक आवी गयो छे। पूरे खरभर शोभा अधिकारी आखा नगर मा खबराट मची गयो। खूब बधा लोको उत्सुक हता खास तो वरघोड़ा ना अने खास करीने तो वरना दर्शन करवा अत्यंत उत्सुक हता के अमारी उमा आवी छे अने वर तो केवो हशे। मने खूब खूब बधुं सांभळेलुं एटले खूब बधा उत्सुक हता। અને જયારે જાન આવતી હોય ત્યારે એનું સામાયું કરો જેવી ક્યાં થયો લેવા માટે બધા લોકો ખુબ ઉત્સાહમાં એટલે આખા પૂરમાં ખળભળાટ મચી ગયો। એટલે પૂરની શોભાનું તેમણે જાત જાતની રીતે વર્ણન આગળ કર્યું અને જોડે જોડે જ્યાં આટલા બધા મંડપો વગેરે રચાયેલા હતા અને તો કે જ્યાં બ્રહ્માજી પણ બ્રહ્માજીની કુશળતા પણ જેનું વર્ણન કરે જેની રચનામાં તો કે સમર્થ નથી તેવો વર્ણન ખળભળાટ મચી ગયો ત્યારે પૂરા ખરભર શોભા અધિકારી અત્યંત શોભા અધિક શોભા ખળભળાટ પૂરમાં થઈ ગયો। કરી બનાવ સબ વાહન નાના અને માટે એમનો તો કે એમને આવકારવા માટે કરી બનાવ સબ વાહન નાના દરેક જણ નગરના બધા લોકો પોતાના વાહન એટલે જે વાહન લઈને બનાવ એટલે બધા વાહનને સજાવીને ચલે લઈને સાદર અગવાના એવું જાણનો તો કે આવકારવા માટે આગેવાન લોકો જાય બીજા બધા લોકો પાછળ જતા હતા એટલે આગેવાન લોકો જે ગામના હતા એ જાત જાતના વાહનો તૈયાર કરીને તો જાનને ત્યાં આગળ એમને આવકારવા માટે આવ્યા। અને જો હાસ્ય રસને બધા રસોની અંદર સમાવેશ તુલસીદાસ કરતા હોય ત્યાં તો બધા બહુ મોટા મોટા માણસો આવે બધા પહાડો આવ્યા હતા બધા સાગરો આવેલા બધી નદીઓ આવેલી બધા જંગલો આવેલા એ બધા આગેવાનો થાય એ અને ગામના બધા આગેવાનો થઈને તો કે જાનનો અવતાર કરવા માટે ગયા અને પછી પછી આગળ
यह रखे सुर से निहारे हरि देखी अति भये सुखारी शिव समाज जब देखन लागे डर चले वाहन सब भागे રખે હવે શું કર્યું વિષ્ણુ ભગવાન આખી રચના કરેલી એટલે એમને સૂચના આપેલી કે કેવી રીતે જાન ની રચના એટલે વર્ગો કેમ જોવો જોઈએ એટલે આગળ દેવતાઓ લોકપાલ બધા હતા પાછળ વિષ્ણુ ભગવાન પોતે હતા અને છેલ્લે એક એક એની આખી પ્રથા હોય છે કે વરરાજ અમે પાછળ હોય એટલે જેમ જેમ વર્ગો આવે એમ એની જાન ના જે શું કહેવાય આગેવાન હોય પાછળ ને પાછળ હોય અને એની પરિસમાપ્તિ કલ્મિનેશન હંમેશા વરમાં હોય એટલે સર્વશ્રેષ્ઠ તો વરરાજ હોય સુરસેન નિહારી આગેવાનો અને બીજા બધા ગામના લોકો જે જાનનું તો કે એનું સ્વાગત કરવા ગયા એમણે પેલા બધા દેવતાઓને જોયા ઇન્દ્ર વરુણ યમા બધા લોકપાલન જોયા અને ખુશ થઈ ગયા શું આ જાનની અંદર બધા લોકો આવે ગયા સુરસેન નિહારી એ દેવતાઓ અને એમની આખો જે પરિવાર જોઈને ખુબ ખુશ થઈ ગયા અને જેમ જાન આગળ જતી જાય તેમ તેમ વધારે વધારે અગત્યના સુંદર અને સમર્થ દેવતાઓ આવતા જાય અને છોડે હરિહી દેખી અતિ ભય સુખારી હરિ એટલે વિષ્ણુ ભગવાન જયારે આવે એટલે બહુ પાછળ હતા એ જણાવે ત્યારે તો આ લોકોને થયું કે આ વાર આવી ગયો એટલે આ બધા લોકોને સાથી ભય સુખાર અત્યંત ખુશ થઈ ગયા બધા અને અને પછી આગળ અપેક્ષા રાખે કે છેલ્લે વર્ગ છે એ સર્વશ્રેષ્ઠ હોવો જોઈએ પણ જયારે શિવજીનો સમાજ શિવ સમાજ જબ દેખને લાગે એમને ભૂત પ્રેત પિશાચ વગેરે જયારે સમાજ અમે જોયો ત્યારે એવો ભયંકર ભય વ્યાપી ગયો બિડરી ચલે વાહન સબ ભાગે માણસો ભાગે પેલા વાહનો એટલે ઘોડા વગેરે જેના પર આવે ને હાથી ઘોડા પર રહેશે ને લોકો આવે છે વાહન બધા જઈને ભાગ્યા માણસ ને ભાગવાનો પ્રશ્ન હતો બિડરી એટલે અત્યંત ડરીને બધા વાહનો સુધા ભાગી ગયા એટલે પેલા લોકો અચ્છા પછી આગળ કહેશે ધરી ધીર જુતા રહે રહે સયાને બાલક સબલ જીવ પરાને ગયે ભવન પૂછહિ પિતુ માતા દહિ વચન ભય કંપિત ગાતા ધરી ધીરજ કહે રહે સયાને સયાને એટલે જે લોકો શાણા લોકો હતા જરા એ લોકો ધૈર્ય ધારે બધાને ભય તો સતત વ્યાપી ગયો તો પેલાને આપણે ભાગી ના જવા કે જામનું સ્વાગત કરવા આવે છે અને એટલે જે આગેવાન લોકો તો વડીલ લોકો હતા બહુ ધીરજ ધારણ કરીને ત્યાં સ્થિર રહ્યા જામનું સ્વાગત કરવા માટે બાલક સબલ જીવ પરાણે પેલા પેલા ઘોડા ઘડ્યા તો ભાગી ગયા પછી બાળકો એટલે વાહન ભાગી ગયા અને બાળકો તો વાહન પર હતા જીવ લઈને બાળકો બાળક સબલે જીવ પર બધા જીવ લઈને ભાગ્યા ભાગ્યા એટલે જીવ લઈને ભાગ્યા એટલે બાકીનું બધું મૂકીને ભાગ્યા ટૂંક કપડા વપડા જીગી બધું હશે ભાગ્યા બધું પડી ગયું અને જીવ લઈને ભાગી ગયા ગયે ભવન પૂછી પીસી તો ઘર ભાગી ગયા એટલે ઘરના બાણા બાણ બંધ કરીને જતા રહ્યા એટલે મા બાપ ને ચિંતા થઈ કે શું થયું છોકરાઓને એકદમ કેમ ડરી ગયા ગયે ભવન પૂછી પિતુ માતા માતા પિતા ને પૂછવા લાગ્યા કહે ની વચ્ચે ને ભાઈ એને ભાઈ થી એમને ગાત્ર અત્યંત કંપિત થતા હતા અને પછી આવી રીતે બધું ડરતા ડરતા કહે ની વચ્ચે ને ભાઈ કંપિત અત્યંત કંપ સાથે આ બાળકો એમના માતા પિતાને જાનનું વર્ણન કરે છે અને વર્ણનું અને વરરાજાનું વર્ણન કરે છે એવું લૌકિક દ્રષ્ટિથી જોવામાં આવે તો શિવજી કેવા દેખાય બાળકોની દ્રષ્ટિથી કેવા દેખાય આગળ દેવતાઓની દ્રષ્ટિથી કેવા હતા દેવીઓની દ્રષ્ટિથી કેવા હતા કેવી રીતે લઈને હસતી હતી આ શિવજીને જોઈને દેવતાઓ કેવા જોતા હતા કે હા આજ બરાત છે તો આ વરને અનુરૂપ નથી વિષ્ણુ ભગવાને પણ ધીમે લઈને મુશ્કેલી કરી એટલે શિવજી પણ હસીને કહ્યું ચાલો જો આ બધી આ જાન જે છે તે જો વરને અનુરૂપ ન હતો પછી વરને અનુરૂપ જાણ હોવી જોઈએ એટલે બધા એમના ઘરને બધાને આજુબાજુ મંગાવે ચલો એમ ભૂત પિશાચ પ્રેત જાત જાતના બધા લોકો આજુબાજુ હતા એ લોકોનું વર્ણન હતું હવે આ બાજુ કેવું વર્ણન થાય છે બાળકો કેવી રીતે જુએ છે સ્ત્રીઓ પછી કેવી રીતે જુએ છે સાસુ કેવી રીતે જુએ છે પત્ની કેવી રીતે જુએ છે એટલે વહુ એ બધાનું જુદી જુદી રીતનું એક જ વસ્તુનું વર્ણન કેવું આવે છે એ અહીંયા બતાવે છે
અને એટલે આ બાળકોનું જે બાળકો હવે વર્ણન કરે છે કે છે એના માતા પિતાને કહી એક હા કહી જાય ન બાતા જમ કર ધારી કી ધમ બરી આતા બરુ બહુ રાહ બસ અસવારા વ્યાલ કપાલ વિભૂષણ છારા કહીએ કહા કહી જાય એને વાત છે કોઈ રીતે એનું વર્ણન કરી શકાય એવું છે બાળકો વડે તમે કલ્પી શકાય કે ભૂત પિશાચ વગેરે આજુબાજુ હતા આ તો વરરાજા ની તો કે વરઘોડો છે કે યમની સેના છે એ કશું અમને સમજ પડતી નથી અને સેના નું તો જાણે એમને વરની વરઘોડા નું વર્ણન કરાવ્યું વરનું વર્ણન કરે બરુ બૌરાહ બસ સવારા હા બૌરાહ એટલે કોઈ પાગલ છે અને એટલા માટે આ વર જે છે એ કોઈ પાગલ છે અને પાગલ તો ખરો બસ અસવારા બસ એટલે વૃષભ આ એક બળદ ઉપર તો એની સવારી બીજા બધા લોકો જાત જાતના વાહન પર કે ઇન્દ્ર જે એમના એમને એમની જાનમાં હતા ઇન્દ્ર એરાવત પર આવતો હોય અને બીજા બધા દરેક દેવતાઓ પોતાના વાહન પર આવતો હોય એમને કશું મળે ઘોડો ના મળે એમ સામાન્ય રીતે જયારે કોઈ જાનમાં જાય તો સરખી લો જાય ને બસ અસવારા તો બળદ પર બેસીને આવે છે અને એમને વિભૂષણ તો બાળકો અમે છે મને યાદ છે જયારે તમે જોવા જાવ વરઘોડો વરરાજા ને હંમેશા જોવાનું લે ને શું શું કર્યું છે કેવી કલગી ને કેવો ફેંટો અને કલગી ને કેવી લાઈટ અહીંયા થાય છે અને કેવી જાત ને એને બધા પહેલા એવું જુએ છોકરાઓ હા આ લોકો ના વિભૂષણ બેટરી અહીંયા નાખે પછી અહીંયા લાઈટ કરે તો વ્યાળ કપાલ વિભૂષણ જૂના જમાના ગામડા ની અંદર એટલે અને પાછળ એટલું શિકાર કરતો કરતો બધું સુરત થી આવ્યો બેન્ડ વાગે કદું સંભળાય નહીં એટલે બેન્ડ વાગ્યા બરોડા થી આવે અને સુરત થી આવે એવું વ્યાળ કપાલ વિભૂષણ છારા એનું વિભૂષણ તો કે વ્યાળ તો કે એનું તો સર્પ નું તો વિભૂષણ છે કપાલ કપાલ ની તો કે માળા છે છારા એટલે ક્ષાર એટલે ભસ્મ તો કે ભસ્મ કપાલ અને વ્યાળ એટલે કે સર્પ આવી જાતનો અલંકારો છે તદ્દન પાગલ કોઈ પણ સૈન એટલે કે જેને આપણે શામા માણસ કહીએ એમાં કોઈ પણ આવી તો લગ્નમાં તો ના જાય કદાચ જે કોઈ સંજોગોમાં તો જેવી વાત છે લગ્નમાં આવે છે આ તો કોઈ પાગલ એટલે એ ખરેખર બહુ ચિંતાનો વિષય કે પાગલ માણસ આને વાર મળે બીજો બધો જુદી વાત છે કોઈ કદરૂપ હોય કે બીજા બધા ગુણ રહી તો જુદી વાત અચ્છા એટલે કઈ એટલે આગળ કારણ કે લક્ષ્મીપતિ બીજા બધા તો કયા કયા વાહન શું શું એમને સુંદર અલંકાર ધારણ કરે છે વિષ્ણુ ભગવાન ક્યાં એવા અને ક્યાં શિવજી કોઈને બીજા કશું તો લોકો લગ્ન હોય ને ત્યારે ભાડે કપડા લઈ આવે એ જમાનામાં પોતાને ત્યાં આગળ ન હોય તો ઘોડા ગાડી બગી વગેરે લોકો ભાડે કરે બધું લઈ આવે એ વખત પૂરતું લઈ આવે ઘરેણા પણ લઈ આવે જે કેમ હોય એ કશું ના તો લઈ આવે તો ના લઈ આવે તો પછી ઘરેણા વગર આવું એના બદલે આવા ઘરેણા ચાલતા આવે એના કરતા એને બધા બળદ એટલે આ કઈ ગાંઠ પણ આમાં એમને દેખાડો તો ખરો હતા એટલે આગળ કહે છે તન છાર વ્યાલ કપાલ ભૂષણ નગન જટિલ ભયંકર સંગ ભૂત પ્રેત પિશાચ જોગિની વિકટ મુખ રજની ચરા જો જિયત રહી બરાત દેખન પુણ્ય બળતે હી કર સહી દેખહી સૌમા વિવાહ ઘર ઘર બાત અસિલરિકન કહી દેખહી સૌમા વિવાહ ઘર ઘર બાત અસિલરિકન કહી સમુજ મહેશ સમાજ સબ જનની જનક મુસુકાહી બાલ બુઝાય વિવિધ વિધિ
डर हो डर नाही। तन छार व्याल कपाल भूषण नगन जटिल भयंकर अवेक पद्धति क्या आगर ने चोपाई ने जो छिल्ली पंक्ति हो लगभग छंद अंदर एनु पुनरावर्तन था एवं कई कहने पद्धति लागे दरेक दरेक छंद में तन छार व्याल कपाल भूषण तन पर तो क्षार लेके भस्म व्याल लेके सर्प कपाल ने तो कमाच और भूषण नगन तदन नगन એટલે એમને આગળ એવું વર્ણન આવેલું કે વ્યાઘ્રચરણ પહેર્યું કે ઉડી કે શું કરું ખબર નહીં પડતી એમને નગ્ન દેખાય એટલે કે એમણે નીકળવાનો પ્રયત્ન નહીં કારણ ખભા પર નાખ્યું હશે અને બ્રત પર બેસીને જામમાં ચાલ નીકળે નગન જટિલ આ લોકો વર્ણન કરે આવું વર્ણન સાંભળીને લોકો વિચાર કરે છે કયા વેશમાં હશે જટિલ ભયંકર એટલે એમને તો અજામે રહે નહીં જટિલ એટલે આવી જતા હોય એટલે લગ્નમાં આવે તો તમે જુઓ છો જટિલ આવું જોયે છે લોકો તો કે આવી જટા જૂઠ અને અત્યંત ભયંકર સામાન્ય રીતે ગમે તેવો માણસ પણ કોઈ સારો દેખાવાનો પ્રયત્ન કરે છે અને ભાઈ સંઘમાં કોણ છે સંઘ ભૂત પ્રેત પિશાચ જોગિની હતી એ પણ આ બાળકોને દેખાય છે એમાં સ્ત્રીઓ કોઈ હતી નહીં શિવજીના સંઘની અંદર જોગિની એમના આમાં ભૂત પ્રેત જ હોય બધા જોગિની આ બાળકોને બધું દેખાવ્યું એટલે એમની કલ્પના પણ કરતા સંઘ ભૂત પ્રેત પિશાચ જોગિની વિકટ મુખ રજની જરા જત જતના ભયંકર મુખવાળા રજની જરા રાક્ષસો બધા છે એમની સાથે જો જીત રહી બરાત દેખને આ બરાત જોઈને આ વર્ગો જોઈને કોઈ જીવિત રહે પુણ્ય બળતે સમજ્યું કે ના મહાન પુણ્ય છે નહીં તો બાકી તરત છળીને મરી જાય કરે ને તરત એટલે આ બરાત જીવવા માટે જીવવા માટે કોઈ જીવતા રહે તો સમજવું કે મહાન પુણ્ય એમણે કરેલા છે દેખ સૌ મા વિવાહ ઘરે ઘર બાત અસી ઘરી કને કહી અને આ રીતે ઘરે બધા બાળકો પોતપોતાને ઘરે આ પ્રકારની વાત આખી વાત ફેલાવી દીધી કે હવે ગાળો ભયંકર વર આવી રહ્યો છે ઉમાનો બધા મા બાપ ત્યાં હતા એ ગાયા હતા એટલું તો કઈ સમુજી મહેશ સમાજ સબળ જનની જનક મુસુતા હે માતા પિતા બાળકોના માતા પિતાઓ જરા વર્ણન સાંભળ્યું ત્યારે એ લોકો સમજી ગયા કે આ મહેશ સમાજ સભા તો સિંધુ નું સમાજ છે અને માટે મનમાં એ લોકો એમને મન મન હિ મન મુસુકા હે મનમાં મન હસવા લાગ્યા ત્યાં બાળકોને કેવું હતું બાળ બુઝાએ વિવિધ વિધિ બાળકોને જુદી રીતે સમજાવવા લાગ્યા નિડર હો હું ડરું નહીં તમે દર્શો નહીં નિડર બની જાઓ બતાવે કેમ સમજાવ્યા એહી વિવાહ મંગલ પરમ મંગલ ઉમા વિવાહ બાળકોને કહે છે માતા પિતા એહી વિવાહ મંગલ પરમ આ તો પરમ મંગળ વિવાહ છે મંગલ ઉમા વિવાહ દૃગપથ પાડે ભૂતપતિ હોય અધિક ઉછાહ અરે તમે કોને જોઈને આવ્યા કોના દર્શન કર્યા તમને ખબર નથી આ તો ભૂતપતિ એટલે સમગ્ર જગતના પતિ છે અને અત્યંત ઉત્સાહ પ્રગટ થયો છે ભસ્મ ગંગ પાવક ઉરગ શ્વાસ ડમરૂ કે વ્યાજ જો કઈ જાતના આભૂષણો ધારણ કરે છે તો કે ભસ્મ ગંગા પાવક અગ્નિ એમની પાસે છે એમના નયનમાં છે ઉરગ એટલે કે સર્પ શ્વાસ ડમરૂ કે વ્યાજ આવી જાતના અલંકારો ધારણ કરવામાં ખરેખર તો શું રહેલું છે પંચભૂત ધર ભૂતપતિ આ તો ભૂતપતિ કહેવાય ને આ પંચભૂત ધારણ કરે છે એવા ભૂતપતિ છે તો અતિ અભૂત સબ સાજ એમને સાજ બધા અભૂત છે આ કોઈ અભૂત એટલે શું કે જેનું કોઈ જાતનું ભૌતિકતા નથી એ પ્રકારના એમના અલંકાર છે વિષ પિયુષ કર નિષ ધરત સકલ શક્તિ કો સાર તમને એમ કે એમના ગાની અંદર આ પ્રકારનો ડાઘ છે કે નહીં નહીં એમણે તો આ વિષને પણ પિયુષ અમૃત કરીને પી નાખ્યું ધરત સકલ શક્તિ કો સાર આ બધી શક્તિનો સાર પોતે ધારણ કરે છે વ્યાલ વિભૂષણ વિશ્વ કો વિજયાનંદ ભરતાર આ વ્યાલ એટલે સમગ્ર વિશ્વને એ તો પોતાના તો કે આભૂષણ તરીકે ધારણ કરે છે અને સર્પ જે છે એ સર્પ બધી જ તો કે જે પણ વૃત્તિઓ છે બધી વૃત્તિઓ તો કે એના એના અધિપતિ છે એના સ્વામી છે મુંડમાલ ધર જગત કે જીવન કો આધાર આ મુંડમાલ એટલે કપાલ એમને ધારણ કરે છે ખોપડીનો જે માળા છે એ શું બતાવે છે એ જીવો એટલે સમગ્ર જગતનો આધાર સમગ્ર જગતને ધારણ કરે છે બની વૃષ સેવત ધર્મ હું જાકે ચરણ ઉદાર અરે જે બળદ પર તો કે સવારી છે બળદ એટલે શું વૃષભ વૃષ એટલે કે ધર્મ તો ધર્મ એટલે જેને ચાર પગ છે એવી ચાર પુરુષાર્થ તો કે જેનું જેની પ્રતિષ્ઠા છે એવા ધર્મ પર તો સવારી કરે છે વ્યસની નિષદિન આપને રૂપ હિ રહે સવાર પોતાના રૂપની સવાર કોણ કરે વાળ ઓળવા અને આ બધું કરવું કોણ કરે વ્યસની લોકો કરે વ્યસની નિષદિન આપને રૂપ હિ રહે સવાર આ વ્યસની સંસારી લોકો સતત પોતાના શરીરની રૂપની હંમેશા સવારના એટલે કરતા હોય વિકટ રૂપ ધર એક હિ કામ જરાવનિહાર હા વિકટ રૂપ ધારણ કરે ને એટલે એમને કોઈ જાતનું દેહાત્મ બુદ્ધિ નથી કામ જરાવનિહાર કામને તમે તરત બાયને ભસ્મ કરી નાખેલો છે
ઘણ સબ મંગલ રૂપ હતી અને ગણ જે છે ભૂત પ્રેત પિશાચ એમનો દેખાવ જોઈને તમે લોકો તો કે તમે મોહિત ન થઈ જશો. ઘન સબ મંગલ રૂપ હતી સરળ ગલિત અભિમાન. જો આ બધા ગણો આવી જાતના છે ભૂત પિશાચ એ પણ એવી એમનો દેખાવ બતાવે છે કે એમનો કોઈ પ્રકારનું અભિમાન નથી. ગલત સરળ ગલિત અભિમાન અત્યંત સરળ છે. નૃત્ય કરતા કરતા આવે છે કોઈ પ્રકારનું અભિમાન નથી. રહત દુરાય અપન પૌ યે વિજ્ઞાન નિધાન યાતે નિર્ભર હોય તું વિચરવું કરો આનંદ ઉમા સમ્મુખે વ્યાહમે નિતનવ વિજય આનંદ. એટલે કે છે કે આ તો બધું આનંદ નો પ્રસંગ છે. બાળકોને સમજશે બાળકો સમજાવે છે પરંતુ શિવજી નું સ્વરૂપ સમજાવે છે. માતા પિતા બાળકોને શાંત કરે છે. પછી આગળ કહે છે લય ગવાન બરાત હી આય દિયે સબ હી જન વાસ સુહાય મૈના શુભ આરતી મૈના શુભ આરતી સવારી સંગ સુમંગલ ગાવહી નારી કંચન થાર સોહ બર પાની પૈછન ચલી હરહી હર શાની વિકટ વેશ રુદ્રહી જબ દેખા અબલહુ ઉર ભય ભયઉ વિશેષા ભાગી ભવન પૈઠી અતિ ત્રાસા ગયે મહે સુજહા જનવાસા મૈના હૃદય ભય દુઃખ ભારી દીની બોલી ગિરી સકુમારી લય અગવાન બરાત અહી આય. આગેવાન લોકો જતા એ તો ત્યાં આગળ ધૈર્ય ધારણ કરીને ઉભા રહેલા. પછી જે જાન આવે એ બધાને લઈને લોકો આવ્યા. દિયે સવહી જનવાસ સુહાય. પછી એમને જોયું કઈ ભય રાખવાનું ખરેખર કારણ તો હતું જ નહીં. એટલે બધા શાંતિ થી આવે કે તુહાનું વન ગઈ કઈ એ લોકોએ કર્યું નહીં ત્યાં એને ભૂત ગણાવે. દિયે સવહી જનવાસ સુહાય બધા જે જાનૈયા હતા એટલે વરઘોડામાં જાનમાં આવેલા બધાને જનવાસ સુહાય બધાને સરસ તો કે એમને વાસ આપવામાં આવ્યો. મૈના શુભ આરતી સવારી મૈના ને ખબર નથી એટલે આવી જાણ એવા એને સમાચાર મળ્યા. તો હંમેશા જે વર જે છે એ ત્યાં આગળ આવે મંડપ ના દ્વાર પર કે જ્યાં અને ત્યાં આગળ પોંખવામાં આવે ને એવી રીતે. એટલે જે સાસુ છે એ તો એની આરતી ઉતારે પછી એમને પોંખે. એટલે મૈના શુભ આરતી સવારી. તો મૈના જે છે એટલે કે માતાજી શુભ આરતી સર્વશ્રેષ્ઠ આરતી અમે તૈયાર કરી. સંગ સુમંગલ ગા વહી ના એવું તો પોંખવા જયારે જાય આ રીતે આજુ સાથે સાથે બીજી બધા પણ એમના સગા વાળા નર નારી હોય નારી હોય નર ના હોય અને પછી બધા તો સંગ સુમંગલ ગા વહી નારી અને સાથે સાથે મેં આમ નારી લખ્યું એટલે નારી હોવી જોઈએ હું માની લઉં છું. સંગ સુમંગલ ગા વહી ના એટલે સ્ત્રીઓ પણ સુમંગલ મંગલ ગીતો ગાતી ગાતી સાથે જતી હતી. કંચન થાર સોહબર પાણી પછી એની આરતીનું વર્ણન કરે છે. કંચન થાર એટલે સુવર્ણ નો થાર છે સુંદર હાથની અંદર મેના એ ધારણ કરેલો છે. પરિછન ચલી હરહી હર્ષાણી હર આવી રહ્યા છે હરથી દુઃખાની સર્વ દુઃખો ને હરણ કરે છે અને આમ હરે એનું તો કઈ આગળ પોંખવા એનો અવતાર કરાવવા જઈ રહ્યા છે. બધા દુઃખ હરી લે છે. એમણે બીજા બધાને જોયેલા કે ઇન્દ્ર અને વરુણ આગળ દુઃખપાલ છે ત્યારે હર તો કહેવાયા છે. આમ સાંભળેલું કરું નારદ મુનિ પાસેથી પણ તોય અંદરથી કઈ કઈ પ્રકારની અપેક્ષા કઈક તો છે. અને એટલા માટે પરિછન ચલી હરહી હર્ષાણી તો શિવજીને તો કે એને પરિછન એટલે પોંખવા માટે હરત એકદમ હર્ષથી ગયા.
विकट वेश रुद्र ही जब देखा, आप रुद्र में जाए विकट वेश भयंकर वेश है जो अबलहूर भय भय बदी बड़ा स्त्री हो अत्यंत भयभीत थी गई। जो एंड तरह खबर पड़ी का सांभळ्यु तू नारद जी कहेलू खरु अगर नगन अमंगल वेश जारे शिवजी ने वर्णन करू तेरे मैंने कहेलू तो नग्न है अमंगल वेश अनेक प्रकार अमंगल वेश धारण करे एवं कहेलू तो एनु कदा चित्र मन में खड़ू नहीं थी जारे खरेखर सामने जो आ अत्यंत डरी गया भागी भवन पाए थी यदि त्रास है ना सत्कार गांव तो रही हो स्त्री बद्दी भागी ने अंदर क्या क्या है घर अंदर से ना बिचारा महाराज नहीं हुआ है स्वागत आवे तो वह राजा एम स्वागत थोड़ा पहला भागी में जता है એટલે ઉભા રહે ગયે કઈ નઈ ગયે મહેશ જહાં જનવાસા અમને જો જાણીવાસો તો અમને કોઈ લઈ ગયું જાતે જતા રહે એટલે શું કહે મહેશ બિચારા એમના જે જાણીવાસો છે કે બીજા એમની સાથે આવેલા લોકો કારણ કે ખાલી વરરાજ જ આવેલા બીજા બધા તો ઉતારવા મોકલાવી દે એમને ત્યાં લઈ જવામાં આવ્યા આ બાજુ મૈના એટલે કે મૈના હૃદય ભયવ દુઃખ ભારી કુમાર માતાજી અત્યંત હૃદયને દુઃખ તું ઘરે બાપરે મારી દીકરીયા કોને આપવાની હતી અધિક સ્નેહ ગોદ બેઠારી શ્યામ સરોજ નયન ભરવારી જેહી વિધિ તુમહિ રૂપ અસ દીના તેહી જડ વરુ બાઉર કસકીના શ્યામ સરોજ નયન ભરેવારી એની આંખમાં તો આંસુ વહી રહ્યા છે માતાજીની જેને આ આંસુવાનું કારણ બીજું છે હજી તેને દીકરી જાય ની વાત આ તો આ જોઈને જ એમની આંખમાં આંસુ આવી ગયા અને કહે છે જેવી વિધિ તુમની રૂપ વસદીના જે વિધિ એટલે કે બ્રહ્માજી તને આવું રૂપ આપ્યું જળ હોવા જોઈએ આજે બ્રહ્માજી ને કહેધિ એટલે બ્રહ્માજી માં કઈ જાતની બુદ્ધિ છે જેને તને આટલું રૂપ આપ્યું એ જળ જળ એટલે કે બુદ્ધિહીન બ્રહ્માજી વરુ બાઉર કસકી એને કઈ રીતે પાગલ એટલે કે આવી જાતનો વર તને આપ્યો આવી જાતનું રૂપ જેને આપ્યું એને જ આવો વર આપ્યો આ કઈ જાતનો વિધિ એટલે કે બ્રહ્માજી કયા પ્રકાર કાં તો બ્રહ્માજી ને દોષ લે છે અથવા દીકરીને કહે છે કે આ વિવાદ વાર ના કરો છો કેટલો બિચારા આ લોકોને કેટલી દેવતાઓ આ વિવાહ કરવા માટે કેટલા તલ્પ આપડે કેટલી બધી એમને તકલીફ લીધી અને પાછળ શિવજી સમાધિમાં જતા રહ્યા અને પાછા કામદેવને મોકલાય સમાધિ ભંગ કે કેટલું બધું કર્યું સમજાવે ને શું શું થયું ને પાછી હું માનું તપસ્યા હવે છેલ્લે માતાજી કહે છે હું તો આ વિવાહ નહીં કરવા દઉં કારણ કે આવા વારને મારી દીકરી આપવાની નથી એ જડ છે અને એટલે કહે છે આગળ કસકી ન બરુ બહુ રાહ વિધિ જેહી તુમહિ સુંદરતા દઈ જો ફલુ ચહિય સુર તરોહિ સોબર બસ બબુ રહી લાગઈ તુમ સહિત ગિરિ તે ગિરાઉ પાવક જરઉ જલ નિધિ મહુ પરઉ ઘર જાઉ અપજસુ હોઉ જગ જીવત વિવાહુ ન હો કરઉ ભય વિકલ અબલા સકલ ભય વિકલ અબલા સકલ દુખિત દેખી ગિરનારી દુખિત દેખી ગિરનારી કરિ વિલા પુરો દતિ વદતિ સુતાસને હું સંહારી માતા દીકરીને કહે છે પાગલ વર નથી બનાવતા તારા માટે હા એટલે વિધિ ની વિચિત્રતા આમે કોઈ સમજવી પડતી એટલે જો ફલું ચહીએ સુંદર અને એની ઉપમા આપે છે
जो फल चाहिए सूरत तरोही सो सूरत वाले कल्प वृक्ष कल्प वृक्ष में जे फल એટલે અહીંયા ઉવાને ફળ સાથે સરખાવે છે સુંદર રસા ફળ સાથે સરખાવે છે જે ફળ કલ્પ વૃક્ષ પર લાગવું જોઈએ તે ફળ બરાબર બબુ રહી લાગહી આ બાવળ પર લાગી ગયો કલ્પ વૃક્ષ પર જે ફળ લાગવું જોઈએ એ બાવળ પર લાગે કલ્પ વૃક્ષ એટલે વિષ્ણુ ભગવાન એટલે જે પ્રકારનો ફળ વિષ્ણુ ભગવાનને જેવું જોઈતું હતું કેટલું યાદ કરે સપ્તર્ષિ બિચારા કેટલી મહેનત કરી ના પછી નારદ મુનિનો વારો આવશે તો અત્યારે વિધિને ગાવ દે છે બીજું કઈ દેખાતું જ નથી એટલે જે ફળ કલ્પ વૃક્ષ પર આવવું જોઈએ એ આ બાવળ પર એટલે કલ્પ વૃક્ષ બધી જ રીતે આપણી ઈચ્છાઓ પૂર્ણ કરે અને બાવળ બધી રીતે વશમાં આવે બાવળ માટે કહેવાય છે કશું કે એની અંદર કોઈ રીતની ઉપયોગીતા નથી આવતી આપ નહીં કશું કામ કે ઢાર પાત ફલ ફૂલ ઔર કોરો કપસિરે રહીમ ને પેડ બબુ એનું એનું ડાળ પાન ફળ ફૂલ કોઈ વસ્તુ બાવળ ઉપયોગી નથી ઔર કોરો કપસિરે વળી પાછી વાળ હોય છે બાવળ લોકોને રોકે બધી રીતે જે વિરોધ કરે કે અવરોધ કરે એવું બાવળ એની અંદર આ ફળ ગયું જે કલ્પ વૃક્ષ માં જવું જોઈતું હતું બસ એટલે મા કે છે તું સહિત ગીરી તે ગીરવ તારી સાથે એટલે કઈ નહીં કારણ કે હું એકલી હવે તો હું જીવવાની નથી કોઈ પણ રીતે આ વિવાહ નહીં થવાનો અને દીકરી લઈને મરીશ એમ કારણ કે હું એકલી મળી તો દીકરી માં વિવાહ કરાવી દેશે આલો એને એને ભાઈ કે જો એ જીવતી રહેશે દાદા પાછી એને એને ગમે તે રીતે વિવાહ કરાવી દે એટલે અને એની એકલી તો મરવાના દેવા કારણ કે પછી માથે જીવવાનું જ નથી તું સહિત ગીરી ત્યાં ગીરવ પહેલું જ મરવાનું આ પહાડ પરથી હું પડીશ કારણ કે સરળ પહાડ ઉપર છે ને પહાડ પરથી પડાય નહીં પહાડ માં જીવેલા લોકો પડાય નહીં એ મરે નહીં ત્યાં આગળ તો કઈ નહીં પાવ કે જરવ હું તો અગ્નિમાં બળીને ભસ્મ થઈ જઈશ તો એમાં વાર લાગે કદાચ જલનદીમાં હું પરવ દરિયામાં ડૂબી જઈશ ગમે તે રીતે પણ તને લઈને હું મરી જ જઈશ અરે પણ હવે તો મરી ગયો કેટલું ખરાબ કહેવાય આપણા ઘરની આબરૂ જાય ને આવી રીતે વિવાહ વખતે વિવાહની પહેલા આવી રીતે દીકરી લઈને માં ભાગી જાય ને આભરા કરે એટલે કેવું કહેવાય કેટલો બધો આવી રીતે હિમાલય આટલો આદર કરીને બધા દેવતાઓને બધાને બોલાવ્યા અને આવી રીતે વિવાહ ન થાય તો અપજશું હોવું આ ભયંકર અપયશ થશે ભલે ને થાય કે છે ભલે ઘર ઉજળી જાય કુળ ઉજળી જાય અપયશ થાય જયારે જીવત અને આખા આખું જગત ની અંદર જે થવાનું હતા આ મારો લોક જાય પરલોક પાપ જે નહીં થવાનું થાય વિવાહ ના હું કરું પણ હું આ વિવાહ નહીં કરું કોઈ પણ ભાઈ વિકલ અબલા સકલ આ રદન કરવા લાગી માં આવી રીતે એટલે આજુબાજુ સિયોત રડવા પણ બીજું થાય ને એ રુદન કરતી નહીં બધી અભાવ આજુબાજુ ભાઈ વિકલ અત્યંત રડવા મળી દુઃખી તો દેખી ગીરી મારી આમ ઉમાને અત્યંત દુઃખી જોયું ને બીજી બીજી સ્ત્રીઓ પણ એકદમ તો રડવા માંડી કરી વિલાપ રોદતી વિલાપ કરે રડે અને પછી બોલતા બોલતા રડે એટલે સ્ત્રીઓની એક પદ્ધતિ છે રોદતી વધતી આમ ના જૂના જવાની વાત છે એ તો વિલાપ કરતા કરતા બોલતા બોલતા જાય સુતા હશે ને કેમ આમ જુએ ને ડુસકા આવે દીકરીને જુએ ને પાછું ડુસકા આવે જુએ ને પાછું અમને દેખ ને સુતા હશે આમ તો કરું રસ્તે કાલે કરતો પરંતુ રામાયણ ની વાત કરી વિલાપ રોદતી વધતી સુતા સને હું સંભારી દીકરીના સ્નેહ ને એનો પ્રેમ દીકરી જોયે અને એને પ્રેમ યાદ આવે અને વળી પાછું રડતી જાય અને બોલતી જાય શું બોલે છે આગળ વર્ણન કરે છે હવે એનું ગુસ્સો નારદ મુનિ પર કયું થયું આનું બધાનું કારણ કોણ નારદ કર્મ કાહ બિગારા ભવનુ મોર જિન બસત ઉજારા અસ ઉપદેશુ મહિ જિન દેના બોરે બરહી લાગી તપુ કીના ભયંકર નારદ મુનિ પર નારદ કર્મે કાહ બિગારા આ નારદ મુનિ શું બગાડ્યું હતું ભવન મોર જેને બસત ઉજારા મારું ઘર બસી રહ્યું હતું એટલે કે હું કેવું સરસ સત્તર જીવ આવ્યા એમણે પ્રપોઝલ એટલે કે એમણે કહ્યું વિષ્ણુ ભગવાન સાથે વિવાહ માંગીને બધી એમણે પણ તો કઈ પ્રપોઝલ આપી અને બધું થઈ ગયું વાત આ નારદ મુનિ મને દીકરીને બગાડી એટલે આ એનો ઉપદેશ કર્યો ભગવાની તો લગ્ન કરવાનું ત્યાં શિવજી સાથે ઉપરી ભાઈ આવા લગ્ન માટે તપ કરવાનું ભાઈ તપ પણ છે ને માટે કર્યું ભવન મોરે જીને બસતો ઉજાયા આ મારું જે ભવન એટલે કે ઘર હતું જે વસી રહેલું આ વસી રહેલા ઘરને નારદ મને ઉજાડી મૂક્યું
असो उपदेश उमई जिन दिन एवो उपदेश उमारे आपे ने बोरे वरई लाग तप की ने तप कर अटलू भयंकर तप कोने मडे आवा पागल क्या आवा वर मडे अटलू तप करू अने केतली बड़ी विचार करो आपण केवी पण धनुनी उमा सत्तर जो आटला आटली समझावी तो पण समझी नहीं उपदेश में धर ठीक है नारद वचन मैं परिहरऊ बसे भवन उजरे नहीं डरऊ ठीक है उमा कही दू सत्तर जी ने क्योंकि मारा गुरु जी वचन है कोई रीते छोड़वानी नहीं बसे भवन तो बचे तो ठीक है उजरे तो ठीक है आटली दृढ़ता थी आ नारद शू एना कौतुक कर शू कही खबर थी मैंने पा बहु जी तो माटे नारद न कह तो नारद जी तो प्रसिद्ध है आ बी वस्तु ज्या ज्यादा घर उजाड़े से जाने એટલે આગળ કહે છે એનું કારણ સમજે છે કે કેમ નારદ મુનિ આવું કરે સાચે હું ઉનકે મોહન માયા ઉદાસીન ધંધા મુન જાયા पर घर घाल कलाजन भीरा पर घर घाल कलाजन भीरा बांझ की जान प्रसव कै पीरा बांझ की जान प्रसव कै पीरा ये सांचे हूं के मोहनवा में सांभू तो छे नारद मुनि वाला आज खबर पड़ी के बराबर सांभू छे प्रमाण छे આમ નારદજી તો પ્રસિદ્ધ છે ને એમનો સ્વભાવ મોહન માયાથી પર છે કામ ક્રોધ બધા બરોબર છે કે એમનો કોઈ મોહન કશો માયા માયા એટલે કઈ દયા હોવી જોઈએ મોહ એટલે કે પ્રેમ એટલે એમનો પ્રેમ દયા એમની કોઈ વસ્તુ નથી આજે મેં જોયેલી મોહ માયાનો જે અર્થ થતો હોય પારમાર્થિક દ્રષ્ટિએ પણ વ્યવહારની અંદર એને કોઈ મોહ નથી આ માણસ ને એટલે તદ્દન શું છે તદ્દન નિરાશ છે માયા નથી કોઈ પ્રકારનો પ્રેમ નથી એટલે એનો કોઈ જાતનો મોહ નથી પ્રેમ માયા નથી દયા નથી કરુણા નથી ઉદાસ ને કશી જાત ની એમને ચિંતા જ નથી કોઈ વસ્તુ સાથે એમને સંબંધ જ નથી ધનુ ધામ ને જાય કોઈ ધન સંપત્તિ નથી ઘર બાર નથી પત્ની નથી ઉદાસીન છે બસ ઉદાસીન બે ફિકર છે એનો અર્થ તદ્દન બે ફિકર છે ધન નથી ધામ નથી ઘર નથી પત્ની નથી આવા મોહ માયા વગરના પ્રેમ કરુણા વગરના નારાજી છે આજે મને ખબર પડી ગઈ પર ઘર ઘાલ બધાના ઘર ભંગાવનારા છે એમ લાજ અને ભીરા કોઈ જાતની લાજ એમને નથી કોઈનો ભય નથી પછી એવું નહીં કે લોકો શું કે છે કોઈ જાતની શરમ પણ નથી કે હું કરું છું આટલું ભૂતકાળમાં કર્યા છતાં ફરી કર્યા લાજ એટલે કે એક વાર આપણે કર્યું હોય અને એને આપણે ખરાબ કામ થયું તો ફરી ન કરીએ આ તો વારંવાર એનું જ કામ કર્યા કરે છે લાજ લોકો શું કહે છે એનો કોઈ પ્રકારનો ભય પણ નથી એટલે અહીંયા આગળ દ્રષ્ટાંત આપે છે બાંજ કી જાન પ્રસવ કયા પીરા એટલે જે વંધ્યા હોય એને પ્રસવની પીડા બધી પીડાની ખબર હોય પણ પ્રસવની પીડા નહીં વંધ્યાને ખબર ના હોય એવી રીતે આ બધા જોગીઓને ઉદાસીન લોકોને આ બધી પીડાની ખબર ના હોય કે દીકરીને આવા વર્ણ આપવી અને એટલા મા બાપને શું થાય અને દીકરી યાદ કરો તેમ તેમ મને દુઃખા વધતા જાય પછી આવું જયારે માતાના અત્યંત વિલાપ કરતી જોઈ ભગવાન પછી એમને સમજાવે છે જનની વિકલ વિલોકે ભવાની બોલી જૂત વિવેક મૃદુ વાની અસ વિચારી સોચહી મતિ માતા અસ વિચારી સોચહી મતિ માતા સો નટરે જો રચે વિધાતા સો નટરે જો રચે વિધાતા કરમ લિખા જો બાઉર નાહુ કરમ લિખા દો સુલગાઈ કાહુ તુમ સન મિટી કે વિધિ કે અંક મા
तो व्यर्थ जन ले कलंका, जनन ही विकल विलो की भवानी, भगवान छे भवनी पत्नी छे એટલે એમને બધું જ્ઞાન છે. એટલે અત્યારે ઉમા માતાજીને સમજાવે છે, બોલી જુત વિવેક, વિવેક જુત વિવેક યુક્ત મૃદવાણી. એટલે ભવાની એટલે ઉમા અત્યારે વિવેક યુક્ત, અને કારણ કે અજ્ઞાન વિવેક થી જ જાય. અત્યારે જોયું છે કે માતાને જે મોહ થયો છે એ શિવજી નું કે કોઈના સ્વરૂપ નું અજ્ઞાન હોવાને લઈને આજે એમને ભ્રમ થયો છે એ વિવેક થી જ જાય. પરંતુ અત્યારે કોઈ કર્કશ વાણી સાંભળવા માટે તૈયાર નથી, એટલે મૃદુ વાણી, અત્યંત મૃદુ અને વિવેક યુક્ત વચન થી ઉમા માતાજીને સમજાવે છે. અસ વિચાર સો ચહીમતી માતા સૌન ટરે જો રચે વિધાતા, સૌન ટરે જો રચે વિધાતા. વિધાતાજીની રચના કરી છે એને કોઈ પણ ટાળી શકાય નહીં. અસ વિચાર સો ચહીમતી, હે માતાજી આ રીતે વિચાર કરવો જોઈએ કે વિધાતાએ જે વસ્તુ નિર્માણ કરી છે એમાં કોઈ પણ રીતે એમણે રચના કરી છે એને કોઈ રીતે ટાળી શકાય એમ નથી. અને આ રીતે વિચાર કરીને શોક કરવાનું તો બંધ કરો. કર્મ લિખાજો બાહુર નાહુ તો કદ દોષ લગાય કાહુ, કર્મ લિખાજો બાહુર નાહુ. કર્મ ની અંદર એટલે દીકરીના કર્મ ની અંદર આવો જ પતિ લખ્યો હોય, બાહુર એટલે આવો પાગલ, બાહુર એમ એટલે આવો પાગલ પતિ જો દીકરીના એના એના નસીબ ની અંદર હોય તો કદ દોષ લગાય. તો શું કરો, નારદ મુનિ દોષ આપો છો એટલે આ તો દીકરીનું પ્રારબ્ધ છે, એમાં નારદ મુનિને કે કોઈને દોષ આપવાનો કોઈ અર્થ નથી. અને માટે તુમસ નમિતિ કે વિધિ કે અંકા, હવે તો તમે વિલાપ કરશો, હવે તો કોઈને દોષ આપશો અને આવો આપઘાત કરશો, એનાથી શું વિધિનો અંક જે છે એટલે વિધિ જે લેખ લખેલા છે એ શું મટી જવાના છે. માં તું વ્યર્થ જન લે હું કલંકા, હે માતા વ્યર્થ તમે આ કલંક લઈ રહ્યા છો, વ્યર્થ આ રીતની પાપ છે ને, આવી રીતે વિધિને તમારે આવી રીતે અપરાધ એનો દોષ કાઢો, આવી રીતે નારદ મુનિનો દોષ કાઢો, આમ કરીને તમે જે કલંક લઈ રહ્યા છો એ વ્યર્થ છે. એટલે વિધિ જે લેખ લખ્યા છે કોઈને મિટાવી શકે એમ નથી. જન લે હું માતુ કલંક કરુણા પરિહર હું અવસર નહીં, દુઃખ સુખ જો દુઃખ સુખ જો લિખા લેલાર હમરે જાબ જહ પાઉ બતહી, ઉમા વચન વિનીત કોમલ સકલ અબલા સોચહી, બહુ ભાંતિ વિધિ લગાઈ દૂષણ નયન વારી વિમોચહી, તેહી અવસર નારદ સહિત હરુ ઋષિ સપ્ત સમેત સમાચાર સુનિ તુહિન ગિરી, ગવને તુરત નિકેત. જેની જે હું માતુ કલંક, હે માતા આ કલંક તમે વ્યર્થ લો છો, લેવાની જરૂર નથી. કરુણા પરિહર હું, કરુણાનો ત્યાગ કરો એટલે કહે કે વિલાપનો ત્યાગ કરો, અવસર નહીં, અહીંયા વિલાપ કરવાનો અવસર નથી. દુઃખ સુખ જો લિખા લીલાર હમરે જાબ જહ પાવત, અહીં જો મારા મારા જીવન ની અંદર કે મારા લલાટ ની અંદર કે મારા નસીબ ની અંદર પ્રારંભમાં દુઃખ અને સુખ જે કહે છે જ્યાં પણ હું જઈશ ત્યાં દુઃખ સુખ મને મળવાનું જ છે. એટલે જીવનમાં સુખ લખ્યું હોય તો કોઈ દરિદ્ર કુટુંબમાં જાય તો સુખી થાય, જીવનમાં દુઃખ લખ્યું હોય તો કોઈ ધનવાન કુટુંબમાં દુઃખી થવાનું. એટલે જે દુઃખ અને સુખ પોતાના લલાટમાં છે હું જ્યાંય પણ જઈશ ત્યાં થવાનું જ છે. અને એટલા માટે અહીંયા જો હું ત્યાં જ એવી જાતનો વિલાપ અથવા એવી જાતનો વિવાદ તમે કરશો નહીં. સુનિ ઉમા વિનીત વચન વિનીત કોમલ સકલ અબલા સોચ, આનું આવું કોમળ અને વિનીત એટલે વિનમ્ર અને વિવેકયુક્ત વચન સાવેને બધી સ્ત્રીઓને આમ તો એ સ્વીકારી લે છે. પણ એને શોક ના ગયો, એ તો કહે છે કે મારા પ્રારબ્ધ પ્રમાણે હોય, પ્રારબ્ધ ને દોષ આપે બધા
बहु भांति विधि लगाए बात दाल को विधि એટલે કે બ્રહ્માને ભયંકર દોષ આપવા લાગ્યા કે છુઆ દીકરાના નસીબમાં લેલો એમ રચ્યું છે દૂષણ નયન વાર વિમોચી બધા નયનમાંથી તો કે જળ વસ્તી રહ્યું છે અને આમ વિધિને દોષ આપતા આપતી સ્ત્રીઓ રુદન કરે છે હવે જયારે સાંભળ્યું હિમગીરી એટલે પિતાજી જયારે સાંભળ્યું તે અવસર નારદ સહિત અરુ ઋષિ સપ્ત સમયે તે વખતે હિમાચલ નારદ મુનિ અને સપ્તર્ષિને લઈને આવી ગયા અત્યારે નારદ મુનિ ની જયારે એમની પ્રતિષ્ઠા છે એ બહુ લો એમ કરશે અત્યારે નારદ મુનિ કહે તો કોઈ સાંભળવા તૈયાર નથી એટલે સપ્તર્ષિ નું જયારે અત્યારે વધારે છે ખાસ કરીને ઉમા અને અરે અને મેનકા અને સ્ત્રીઓના હૃદયની અંદર સપ્તર્ષિ ની અત્યારે પ્રતિષ્ઠા વધારે છે એટલે સપ્તર્ષિ ને પણ એમને ખબર નહીં કે જ્ઞાન તો નારદ આપી શકશે એટલે નારદ ને બધાને લઈને આજે હિમાચલ જે છે એમની પાસે આવે મેના પાસે સમાચાર સુની કુહિનગીરી આ સમાચાર સાંભળ્યા કે આવી રીતનું ગુલાબ થઈ રહ્યો છે ગવને ગવને સુરતને કે જ્યાં ગાળો હતા ત્યાં લઈને આવી ગયા તબ નારદ સબહી સમુધાવા પૂરવ કથા પ્રસંગ સુનાવા મય ના સત્ય સુનહુ મમ વાણી જગદંબા તવ સુતા ભવાની અજા અનાદિ શક્તિ અવિનાશિની સદા શંભુ અરધંગ નિવાસિની જગ સંભવ પાલન લયકારિણી નિજ ઈચ્છા લીલાવ પુધારિણી તબ નારદ સબહી સમજાવા નારદ મુનિ બધાને સમજાવ્યું કે આ કોઈ સામાન્ય માણસ નથી આ શિવજી છે બાવરી તું બાવરો બતાવે શિવશંકર કો કિં કરવે જાકે દેવ સેવત સુરેશ હું કહે છે એ તું બાવરી છે તું જેને બાવરો કહે છે એટલે તું જેને પાગલ કહે છે શંકર કો કિં કરવે જાકે દેવ સેવત બધા દેવતાઓ જેના કિં કરે જેના જેના સેવકો છે સેવત સુરેશ હે ઇન્દ્ર પણ જેની સેવા કરે છે આ દેવતા પણ જેના સેવકો છે એને તું બાવરો કહેનારી ખરેખર બાવરી તું મહિમા બખાને નેત નેત કરી માને ભેદ વેદ હું જાણે ગુણ ગાવત રમેશ હે મહિમા વખાના વેદ જનો મહિમા વખાણે છે નૈત નૈત કરી માને નેતિ નેતિથી આગળ તો વેદ પણ જેનું વર્ણન કરી શકતા નથી વેદ ભેદ વેદ હું જાણે જેનો ભેદ એટલે કે જેનું રહસ્ય વેદ પણ જાણતા નથી એટલે કે શબ્દ થી જે પ્રગટ થઈ શકતું નથી ગુણ ગાવત રમેશ હે વિષ્ણુ ભગવાન પણ જેના સતત ગુણ ગાયા કરે છે તનયા તિહારી તાકી જાનતી પ્રતાપ પતિ ભાવ તિનહી મેં તાતે ઘર ઘરત હમેશ હે તનયા તિહારી તાકી જાનતી તો તારી તારી જે દીકરી છે એ આને પરણવાની છે અને પ્રતાપ પતિ આવી જાતનો પ્રતાપી જેનો પતિ છે સબકે સુપાસી આપ રહત ઉદાસી બધાનું પણ જે બધાનું પોષણ કરનારા પણ પોતે કેવા છે અત્યંત ઉદાસ રહેનારા છે મુક્તિ મુક્તિ જ દાસી આ મુક્તિ ને મુક્તિ જેને દાસીઓ છે એસે માલિક મહેશ હે આવા તો માલિક છે એટલે નારદ મુનિ એને જ્ઞાન આપે સમજાવે છે ઉમાને મૈનાને સમજાવે છે કે તબ નારદ સબહી સમજાવા પૂરવ કથા પ્રસંગ સુનાવા અને પછી આવી રીતે એનું સ્વરૂપ સમજાવે ને પેલા કથા પ્રસંગ સમજાવે છે મૈના સત્ય સુનહુ મો વાણી એ મૈના મારે હવે મારી જે વાણી છે પેલા અત્યાર સુધી જે અમે કહેલું એ વાત તો સત્ય જ કહેલી પણ છતાં એ ગૂઢ અર્થમાં કહેલી એટલે આ બંને પ્રકારના અર્થ લઈ શકાય એ જાતની વાણી શરૂઆતમાં તો કે નારદ મુનિ કહેલી મેના અને હિમાચલ ને હવે બહુ સ્પષ્ટ સ્પષ્ટ શબ્દોમાં સંભળાવે છે જગદંબા તવ સુતા ભવાની એટલે પેલા શિવજી ની વાત કરી અને પછી કહી કે તવ સુતા ભવાની જગદંબા આ તો જગતની માતા છે ભવની પત્ની છે આ તારી દીકરી અજા અનાદિ શક્તિ અવિનાશની એ તો જન્મરહિત અનાદિ શક્તિ
अनादि એટલે અવિનાશની જે અંત પણ નથી આદિ પણ નથી અજન્મા છે સદા સંભુ અરદંગ નિવાસ એમ ના માનજી કે અત્યારે એને પાસે પરણે છે તો ખાલી દેખાવ છે સદા સંભુ અરદંગ નિવાસની સદા પ્રકૃતિ છે પુરુષ એટલે સંભુની અર્ધાંગિની છે જગત સંભવ પાલન લયકારની સમગ્ર જગતનો તો કે સંભવ એટલે કે જન્મ પાલન અને લય કરનારી આ ભવાની છે વિજય ઈચ્છા લીલા વપુધારની એને કે આ કર્મથી આ દેહ મળેલો નથી બીજા સામાન્ય જીવની જેમ પોતાની ઈચ્છા પ્રમાણે લીલા વિગ્રહ ધારણ કરેલો છે એવી જગદંબા તો તારી દીકરી છે અને માટે એને માટે કઈ જરાપ કરવાનો હોય નહીં એટલે એના હવે સ્વરૂપનું જ્ઞાન આપે છે અને આગળ જે કથા છે એ બહુ સંક્ષિપ્તમાં સંભળાવે છે નારદની કહે છે જન્મી પ્રથમ દક્ષ ગૃહ જાય નામ સતી સુંદર તનુ પાય સતી શંકર હિ વિવાહી કથા પ્રસિદ્ધ સકલ જગ માહી એક બાર આવતિ શિવ સંગ દેખ્યો રઘુકુલ કમલ પતંગ ભયો મોહ શિવ કહાન કીના ભ્રમ બસ વેશુ શિવ કરલીના વેશ સતી જો કીન તેહિ અપરાધ શંકર પરિહરી હર વિરહ જાય બહોરી પિતુ કે જગ જોગા નલ જરી अब जन्मी तुमरे भवन निज पति लागी दारुण तपुखिया अस जानि संशय तजहु गिरिजा सर्वदा शंकर प्रिया सुनि नारद के वचन तब सब कर मिटा विषाद क्षण महु व्यापे सकल पुरा घर घर यह संवाद જન્મી પ્રથમ દક્ષ ગૃહ જાય આ તમારી ભાગ આ કે તમારી દીકરી નથી એટલે કે આ ભવાની છે જગદંબા છે અને માત્ર તમારી દીકરી માનવી એ તો ખાલી એની લીલા છે અને માટે ખરેખર કેવી દ્રષ્ટિ હોવી જોઈએ એ નારદ મુનિ સમજાવે છે જન્મી પ્રથમ દક્ષ ગૃહ જાય પેલા દક્ષિણા ગૃહમાં એનો જન્મ થયો નામ સતી સુંદર તન પાઈ ત્યારે એનું નામ સતી હતું સુંદર એનું રૂપ હતું તહમ સતી શંકર હિ વિવાહી ત્યારે પણ સતીના શંકર વિવાહ થયેલા કથા પ્રસિદ્ધ સકલ જગમાહી એ તો સકલ જગતમાં પ્રસિદ્ધ કથા છે કે સતીના શિવજી સાથે વિવાહ થયેલા એક બાર આવત શિવ સંગા એક વાર સતી આવી રીતે શિવજી સાથે જયારે આવી રહેલા હતા દેખેવું રઘુકુલ કમલ પતંગા રઘુકુલ કમલ રઘુકુલ રૂપી કમળ છે જેનો પતંગ એટલે કે સૂર્ય સમાન જે રામચંદ્રજી હતા એમને દેખેવું એક વાર એમના દર્શન એમણે કર્યા ભયો મોહ શિવ કહા નકીના પછી બસ આ બે શબ્દોમાં આખી કથા કહે છે જેને મને કેટલા બધા દોહા તુલસીદાસજી વર્ણન કરેલું ભયો મોહ એમને મોહ થઈ ગયો શિવજી જયારે એમને પ્રણામ કર્યા શિવજીના પણ ઈષ્ટદેવ છે અને ગુરુ તો આવી રીતે રામ લક્ષ્મણ વગેરે પત્નીના વિહન રામ તો ઘૂમી રહેલા એમને જોઈને એમને મોહ થઈ ગયો શિવ કહા ને કીના શિવજીએ કહ્યું કે આ તો બધી લીલા છે આ તો પરમ બ્રહ્મ છે છતાંય પણ એમને માન્યું નહીં
ભ્રમવશવેશુ એની પરીક્ષા કરવા માંડ્યા અને અત્યંત ભ્રમ આવી ગયા ભ્રમવશ અને ભ્રમને લઈને સિંહ કરક લીના વેશુ સીતાનો વેશ અમે લીધો રામચંદ્રજીની પરીક્ષા કરવા માટે સિંહ વેશ સતી જો કીન તેહી અપરાધ શંકર પરિહરી અને આમ સીતાજીનો વેશ મેં ધારણ કર્યો એ અપરાધને લઈને શિવજી એનો ત્યાગ કરી દીધો હર વિરહ જાય વિહોરી પિતુ કે જગ્ય જોગા નલ જરી ને પતિના વિરહ ને રહે આ પિતાજીના યજ્ઞ જઈને યોગાનરમાં યોગાગ્નિમાં એમને પોતાનો તો કે શરીરનો ત્યાગ કર્યો હવે જન્મી તુમરે ભવન હવે તમારા ભવનમાં એને જન્મ લીધો છે નિજે પતિ લાગી દારૂનો તપ ક્યા પોતાના પતિ માટે દારૂનો તપ કર્યું અસે જાણી સંશય તજહુ ગિરિજા તો સર્વદા શંકર પ્રિયા આ ગિરિજા છે સર્વદા જન્મી પહેલા જન્મી છે ત્યારે અને પછી પણ શંકર પ્રિયા શંકરની પ્રિય છે અસે જાણી આમ જાણીને સંશય તજહુ બધા સંશયનો ત્યાં કરી નાખો હે મેનકા એમ કરીને સુની નારદ કે વચન તબ સબ કર મિટા વિશાળ તો ઉમાએ પોતાના સ્વરૂપનું વર્ણન નહોતું કર્યું સંકોચ થાય અને તો પછી આ પ્રકારની લીલા થઈ ના શકે અને જે વસ્તુ અત્યારથી છૂપી રાખવામાં આવેલી આ અવસર જોઈને નારદ મને બધી વસ્તુ પ્રગટ કરી દીધી સુની નારદ કે વચન તબ નારદજીના વચન જયારે સાંભળીને સબ કર મિટા આવીશ બધા લોકોનો વિશાળ બધા મટી ગયો છનમ હું ગયા પેવું સકલપુર ઘર ઘર એ સંવાદ પેલા ઘરે ઘરમાં સંવાદ ચાલતો હતો કે અરે આ કયો પાગલ પતિ આવ્યો અને જીવી આ વસ્તુ ખબર પડી ગઈ હા તરત જ આ જેવા સમાચાર આ તો શિવજી છે આ તો પાર્વતી છે એ જાતના જયારે બધા ખબર બધા ક્ષણ એક ક્ષણ ની અંદર બધા ઘર ની અંદર આ વાત પહોંચી અત્યંત આનંદ ફેલાઈ ગયો બધે એટલે કે છે આવ્યા તબ મય નાહી મવંતુ આનંદે પુનિ પુનિ પાર્વતી પદ વંદે નારી પુરુષ શિશુ યુવા સયાને નગર લોગ સબ અતિ હર્ષાને લગે હોન પુર મંગલ ગાના સજે સબ હાટક ઘટના ભાંતિ અનેક ભઈ જેવનારા સૂપ શાસ્ત્ર જસ કછુ વ્યવહારા તબ મયના હિમવંત આનંદે મયનાને હિમવાન અત્યંત નારદના વચન સાંભળીને અત્યંત આનંદ આવ્યો પુની હવે ખબર પડી કે આ તો દીકરી નથી આમ દીકરી પર સ્નેહ છે પણ જયારે એના સ્વરૂપ ની ખબર પડી પુની પુની પાર્વતી પદવંતે માતા પિતા જે કહેવાય છે એમણે પાર્વતી વારંવાર પુનઃ પુનઃ એમણે પાર્વતીના ચરણમાં પ્રણામ કર્યા નારી પુરુષ શિશુ યુવા સયાને સ્ત્રી પુરુષો યુવાનો વૃદ્ધ બધા લોકો નગર લોક સબ અતિ હર્ષાને આખા નગરમાં બધે હર્ષ વ્યાપી ગયો આ લોકોને અત્યંત આનંદ થયો કારણ કે એમને પ્રત્યક્ષ જ્ઞાન હતું પેલા લોકોને પરોક્ષ જ્ઞાન હતું હર્ષ થયો ટૂંકમાં બધી જગ્યાએ હર્ષ વ્યાપી ગયો લગે હોન પુર મંગલ ગાના સમગ્ર મંગલ પાછું બધું મંગળગાન બંધ થયું જેવી જાણ આવી તો બધા લોકો ભયથી ફફડી ગયેલા મંગળગાન બંધ થઈ ગયેલા બધા ભાઈ પાછા મંગળગાન છે લોકોએ બધા સજે સબઈ હાટક ઘટનાના આટક એટલે સુવર્ણ કલશ વળી ભાઈ બહાર કાઢ્યા અંદર મૂકી દીધા છે ભાઈ બધા સુવર્ણ કલશ ભાઈ બહાર કાઢ્યા બધા એને સજવા લાગ્યા મંગળગાન ચારે બાજુ ગવા મળ્યા અને હવે જાનને જમાડવાની તૈયારી થવા માંડી કારણ કે સવારના પરમાં લગ્ન સૂર્યોદય એટલે રાત્રે બધાને ભોજન માટે બોલાવ્યા ભાંતિ અનેક ભાઈ જેવનારા અનેક ભાંતિનું જમણ જેવનારા એટલે જમણ સૂપશાસ્ત્ર એટલે પાકશાસ્ત્ર પાકશાસ્ત્રમાં જમણના બધા નિયમો હોય કઈ વસ્તુ કોની સાથે થાય એ બધા જાત જાતના જે નિયમો હોય છે ને કયા પ્રકારનું ભોજન થવું જોઈએ કઈ વસ્તુ કોની સાથે કઈ વાનગી કોની સાથે થાય વગેરે એના આખા જે પાકશાસ્ત્રના નિયમો છે જસ કછુ વ્યવહાર
એની સાથે નિયમ પ્રમાણે જે પ્રકારનો વ્યવહાર થવો જોઈએ ભોજનમાં એ પ્રકારનું ભોજન થવા માંડ્યું. ચાર ભાંતિ ભોજન વિધિ ગાય એક એક વિધિ ભરણ ચાર ચાર પ્રકારના ભોજન થાય જેવું એને ખબર તો ચાવવાનું પછી ચૂસવાનું પછી ચાટવાનું અને પીવાનું આમ ચાર પ્રકારના બધા પ્રકારના ભોજનો જે સારું જમણ હોય ને પછી ખાસ કરીને આવી જાતના જમણ બધા પ્રકારના ભોજન હોય અથાણા હોય પછી પીવાનું છાશ વગેરે હોય ખાવાનું ચૂસવાનું વગેરે વગેરે એવી રીતે ચાર ભાંતિ ભોજન વિધિ ગાય એક એક વિધિ વર્ણન જાય એક એક નું વર્ણન પણ ના કરી શકાય છરસ છરસ રુચિર વ્યંજન બહુ જાતિ અત્યંત સરસ રુચિ વાળા અનેક પ્રકારના વ્યંજનો અનેક પ્રકારના ફરસાણો અનેક પ્રકારના શાક ચટણીઓ વગેરે એક એક રસ અગણિત ભાંતિ તો અગણિત રસ વાળા એક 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 જાતના બધા ત્યાં બનવા મળે એટલે કચાર કચાર સોજ નાર કી જાય બખાની બસ હિ ભવન જે હિ માતુ ભવાની સાદર બોલે સકલ બરાતી વિષ્ણુ બિરંચિ દેવ સબ જાતિ વિવિધ પાંતિ બૈઠી જેવ નારા લગે પરોસન નિપુન સુવારા નારી વૃંદ સુર જેવત જાની લગી દેન ગારી મૃદુ બાની સો જેવનાર કી જાય વખાની બસહી ભવન જેહી માતુ ભવાની જેના ભવન ની અંદર જેના ઘર ની અંદર માતા ભવાની વસતી હોય એને ત્યાં એટલે અન્નપૂર્ણા નો જે વાસ હોય ત્યાં આગળ જમણ કે ભોજન નું શું વર્ણન થઈ શકે એટલે આવી જાતનું ભોજન તૈયાર થઈ ગયું. સાદર બોલે સકલ બધા આદર સહિત બધા જેટલા કઈ હજારો હશે બધા તો બધા જેટલા જાણૈયા હતા વરઘોડામાં આવેલા બધા લોકો સાદર સકલ બરાતી બોલે બધાને બોલાવે. આપણા ઘરમાં તો 10-15-50 માણસ બેસે તો પંગત પાડવી પડે બહુ તો મોટા હોલમાં 200-200 બેસે તો પંગત પંગત આ તો હિમાલય નું સ્થાન નું કે સંકોચ જ નથી એટલે એટલે ભોજન નો સંકોચ નથી એટલે જોવાનું પાછું દાવામાં કેટલું પાણી વગેરે શું કરે એવું કશું અહીંયા હિમાલય નું અન્નપૂર્ણ એટલે સ્થાન નો પણ સંકોચ ચારે બાજુ બધાને એક સાથે પંક્તિમાં બેસાડેલા વિષ્ણુ બિરણ છે દેવ સમજા તેમાં પાછા વિષ્ણુ અને પછી એનું સ્થાન હશે કયા દેવતાઓને ક્યાં બેસાડવાનું સ્થાન એ પ્રકાર બધી પંક્તિઓ પડી ગઈ. વિવિધ પાણી બાય થી જીવનવાળા પછી જુદા જુદા લોકો જુદી જાતિના બધા દેવતાઓ આ બધા જુદા જુદા બેસે તો એમને આનંદ આવે પછી બધા ગમે તેમ ભેગા કરો જમવામાં આનંદ આવે એટલે જમવાની અંદર પણ આ પ્રકારની એક પદ્ધતિ હોય જેથી બધા લોકો આ એક પ્રભાના ગ્રુપમાં બેસે. વિવિધ પાણી બાય થી જીવનવાળા લગે પરોસ અને નિપુણ સુવારા પીરસવામાં પણ કળા હોવી જોઈએ એટલે કોઈના વધારે ના પડી જાય કોઈ ભૂખ્યા ના રહી જાય એને મારે ખાસ નિપુણ જે પીરસણીયાઓ હતા એમને હિમાચલે તો બોલાવે બધાને આમ બધા કુશળ જે પીરસણીયાઓ છે બધાને પીરસવા લાગ્યા એટલે આનંદ પીરસવામાં જો સરખી તો ભોજનમાં પણ આનંદ આવે એ એ પણ પીરસવાની કુશળતા જાણે કે રહી ના જાય એ તો જુદી વાત છે પણ પીરસવામાં પણ એક પદ્ધતિ છે કે આપણને જે પીરસે એ પરથી આપણે લેવાનું મન થાય એ જાતની કુશળતા પીરસવાની અંદર પણ આવી જોઈએ એવી જાતની કુશળતાથી પીરસણીયાઓ રસોઈ પીરસતા હતા. હવે એ જે ભોજન કરનારા હતા એમના આનંદમાં વધારો કરવા માટે અહીંયા ના ત્યાં સંગીત વાગે જોડે જોડે અને સંગીતની સાથે સાથે નારી વૃંદ સુર જેવત જાણી ત્યાં દેવતાઓ બધા જમી રહ્યા છે એવું જયારે નારી વૃંદ જોયું લગી દેન ગારી મૃદુવાણી દેવતાઓને આનંદ આવે એવું કઈક કહેવા મળે એટલે લગી દેન ગારી મૃદુવાણી ની અંદર ધીમે ધીમે ગાળો દેવા મળે ગાળો એટલે કે ટોણા મારવા મળે તો ગાળો તો નહીં રહેતો હે પણ ગાળોમાં તો આનંદ ના આવે પણ હંમેશા ટીઝિંગ એટલે કે ટોણા જાય મારે ત્યારે આનંદ એક પ્રકારનો આવતો હોય છે. એવી રીતે સ્ત્રીઓ આ રીતે ગાન ગાવા માંડી
गारी मधुर स्वर देहि सुंदरी बिंग वचन सुनावही भोजन करहि सुर अति विलंब विनोद सुनि सचुपावही जेवत जो बढ़े आनंद सो मुख कोटि हूँ नर पर कहो अचवाई दीने पान गवने बास जह जा को रहो बहुरी मुनि नहीं मवंत कहू बहुरी मुनि नहीं मवंत कहू लगन सुनाई जाए लगन सुनाई जाए समय बिलो की विवाह कर पठे देव बुलाई गारी मधुर स्वर देहि सुंदरी लिंग वचन सुनावही तो के मधुर स्वर अंदर आ स्त्रियों बुद्धि गावने संभावती देवताओं ने गाय ने लिंग वचन लेकिन व्यंग व्यंगात्मक वचन जना बे अर्थ सता है आने से कहवा तो है कहीं समझा तो है कहीं हम देवता सीधे सीधे गाय में कोई आनंद ना आवे पर व्यंग ने अंदर हमेशा एक प्रकार की मधुरता जा रही है एट भोजन की मधुरता साथ साथ आ देवताओं अनुपूर्ण स्वाद में इनमें मैंने नव भोजन कर ही सुरती विलंब ये तो धीमे धीमे जम तक एट्लो आनंद आए भोजन में आनंद आए आ सांभवा में आनंद आए अत्यंत विलंब हमें कर कर आ तो बोला हुतभूक आ देवताओं कौन से जमने सतत हमेशा भाग आप एवं देवताओं सीधे सीधा बोला है एमने भोजन अपाई रहू है देवताओं ने जयरे आहुति आप तरह मंत्रों की स्तुति करती है अँ आहुति अपाय तो अमने व्यंग वचन थी एट अमने कहीं नव लगे कारण जुदा प्रकार टेवाया ना तो ये तो स्तुति भी टेवायला है आ सांभ खरेखर कई मधुर रस सुर अति विलंब विनोद सुनी सचु पावही आ जातनी वाणी सामने अत्यंत विनोद साथे अत्यंत विलंब धीमे धीमे देवताओ भोजन ना आनंद मानी रहा है जेवत जो बढ़ू आनंद सो मुख कोट हूँ न परे कहो आ जीवन जमुन जो सुख तू ये तो जो करोड़ मुख देने कोई वर्णन करवा जाए तो आनंद वर्णन कहाँ गए अत्यंत आनंद ने जमवा आनंद सांभवानो आनंद भाई आखी परिस्थिति इतनी आनंदमय थी जो वर्णन गमे थे सौ मुख सौ करोड़ मुख थी करवा जाए तो आनंद वर्णन अवर्णनीय आनंद हो आई रीते बहु ना बगाड़े भोजन पूरु थे अंचवा बधाने तो मुख प्रक्षालन बधा कर दिने पान बधाने पान आप गवने वास जह जा को पोतपोता वास अंदर बंधा लगो पाछा पहुंची गया आ रीते भोजन समाप्त हो हवे वर पक्ष वाला हिमाचल ने मोकलावे चलो हवे बराबर तमारू मुहूर्त मुहूर्त शुरू कर जाओ एटले तैयारी बहुरी मुनि हिमवंत कहू लगन सुनाई आई पछी बधा मुनिओ आवी ने तो हिमाचल ने लग्न नो जे समय हतो ए बधा ने पछी याद करावे समय विलो के विवाह करे के विवाह नो कयो समय हतो आम तो हिमाने नक्की कर लू हवे वर पक्ष वाला एने बरो ताकीद करे के चलो आ समय आवी लागे छे पठाय देव बोलाई अने लग्न नो समय आवे जाय ने वा देवताओं ने हिमाचल बोलावे પછી લગ્ન થાય છે બોલી બોલી સકલ સુર સાદર લીને સબહિ જથોચિત આસન દીને बेदी बेद विधान सवारी सुभग सुमंगल गावही नारी सिंहासन अति दिव्य सुहावा जाइन बरनि बिरंचि बनावा बैठे
शिव वे प्रण सिरुनाई हृदय सुमेरि निज प्रभु रघुराई बोली सकल सुर सादर लीने बधा देवताओं ने आदर सहित बुलावा आया सब ही यथोचित आसन ने बधा देवताओं ने लग्न मंडप में यथोचित एमने स्थान प्रमाण आसन अपमाया वेदी वेद विधान समारी लग्न जी वेदी थी ए वेदना विधान प्रमाण तैयार करवा अत्यार सुधी बधु लौकिक चालतु हतु पण लग्न जी आव्यो त्यां वेदना विधान प्रमाण वेदी तैयार करवा आवी एटले बरोबर वैदिक पद्धति थी लग्न नी त्यां लग्न करवा आव्यु सुभग सुमंगल गावहिना स्त्रीओ सुमंगल गायन गाय रही है गीतों गाय रही है सिंहासन दिव्य सुहावा तो सूरी माटे अत्यंत दिव्य सिंहासन जाय वरनी विरंची बनावा तो एवी जातनु विचित्र अने एवं सुंदर सिंहासन तो के एनुं वर्णन पण करी शकाय एम नतुं बैठे शिव त्यां शिवजी बैठा विप्रन सिंहाय पहला शिवजी बधा ब्राह्मण बैठता करा पहला ब्राह्मण प्रणाम करने पछी बैठा हृदय सुमीर ने जे प्रभु रघुराय अने पोताना हृदय नी अंदर रघुराय रामचंद्र नु स्मरण करे याद आव्यु एमनी एमनी आज्ञा प्रमाण थई रह्यु छे जेनी आज्ञा त्यां विवाह थई रह्यो छे एमने याद करे छे આ તો પોતાની ઈષ્ટ દેવતા છે એટલે રામચંદ્ર હંમેશા મંગળ એનું નામ સ્મરણ માત્ર મંગલ છે આ મંગળ પ્રસંગ છે માટે મંગળ સ્વરૂપ રામચંદ્ર ને યાદ કરે અથવા જયારે ટાઈમ મળે ત્યારે કેમ કે જો કોઈ પણ પ્રસંગે યાદ કરતા હોય છે ને એટલે કોઈ પણ પ્રસંગે રામચંદ્ર ને યાદ કરે છે હંમેશા ઈષ્ટ દેવતા ને આમ યાદ કરે છે શિવજી સનાતન પર બેઠા बहुरी मुनि सन उमा बोलाई कर सिंगार सखी ले आई देखत रूप सकल सुर मोहे बरनै छबिय सजग कवि को है जगदम्बिका जानि भव भामा सुर न मन ही मन की न प्रणामा सुंदर तामर जाद भवानी जाइन कोटि हु बदन बखानी बहुरी मुनि सन उमा बोलाई पछी मुनि होय एटले जय कन्यादान नो समय आवे त्यारे उमा ने बोलावामां आवी करे श्रृंगार सखी बधी सखीओ नी हती तो एने श्रृंगार सजाया कन्या नु दान थाय त्यारे हमेशा अलंकार अलंकार सहित कन्या नु दान करवा आवे श्रृंगार सखी लई आई देखत रूप सकल सुर मोहे उमा ने जरा वो अलंकृत रूप जो रूप जो बदा ए देवताओ पर मोह पड़ी गया बरने छवि ऐसे जग कवि को है जगत में वो कौन कवि है जहाँ छवि सुंदरता नु वर्णन कर सके जगत अंबिका जानी भाव भाव देवता ने ख्याल आओ हम रूप जो मोही गया तो तरह याद आओ आप जगत अंबिका जानी भव भामा आ तो भव भामा एट्ले के शंकर शिवजी की पत्नी है जगत अंबिका है तरह सुर न मन ही मन की न प्रणामा मन बाकी तो प्रणाम के खाए होत नहीं मन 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 में देवता है माताजी ने प्रणाम कर सुंदरता मर जात सुंदरता की मर्यादा अवधि भवानी जाए न कोटि हु बदन वखानी करोड़ वदन थी पण जन वर्णन कर सकाय नहीं एवी सुंदरता की अवधि के मर्यादा है एवी छे आत्मा बेकचार कोटि हु बदन नहीं बने बरनत जग जननी शोभा महा सकुच ही कहत श्रुति शेष सारद मंद मति तुलसी कहा सकुच ही कहत श्रुति शेष सारद
तुलसी कहा शरिखानी मातु भवानी गवनी मध्य मंडप शिव जहां शरिखानी मातु भवानी गवनी मध्य मंडप शिव जहां अवलोकि सकहिन सकुचि पति पद कमल मन मधुकर तहां अवलोकि सकहिन सकुचि पति पद कमल मन मधुकर तहां मुनि अनुशासन गणपति ही पूजे शंभु भवानी को सुनि संशय करे जनी सुर अनादि जिय जानी कोटिहु बदन नहीं बने बनत जगत जननी शोभा महा जगत जननी जे महान शोभा जे ए तो करोड़ बदन थी करोड़ मुख थी पण वर्णन शकाय नहीं सकुच ही कहत श्रुति श्रुति पण जनु वर्णन करता करता संकोच पामे जे भय पामे जे शेष अने सार शेषनाग के सरस्वती पण वेद शेष अने सरस्वती पण जनु तो के वर्णन करता करता संकोच पामे जे तो शेष श्रुति एटले के आ लोक ना श्रुति એટલે કે આ મનુષ્ય લોક છે એના વક્તા શ્રેષ્ઠ તો કે વેદ શેષનાગ પાતાળના છે પાતાળમાં શ્રેષ્ઠ વક્તા કોણ તો કે શેષનાગ અને સરસ્વતી તો કે સ્વર્ગ એના શ્રેષ્ઠ વક્ત્રી અને એટલા માટે આ ત્રણેય લોકના જે વક્તાઓ છે એ પણ જેનું વર્ણન કરતા સંકોચ પામે છે મંદમતી તુલસી કા તો પછી આ મંદમતી તુલસીદાસ ની વાત શું કરવી જેની છવિનું કે સુંદરતાનું શું વખાણ થઈ શકે છવિ ખાણી છવિ કે સુંદરતા તો રૂપ ની સુંદરતા ને છબી કહે છે છબી ખાણી છબી ની પણ જે ખાણ છે એટલે સુંદરતા ની જે ખાણ છે નિધાન છે એવી માતા ભવાની ગવની મધ્ય મંડપ શિવ જહા શિવજી જ્યાં મંડપ ના મધ્યમાં હતા ત્યાં આગળ ગયા હવે લોક સકહી ને સખુજી પદ પદ કમલ મન મધુકર તહા અને સંકોચ ને કારણ સામે જોઈ શકતા નથી પણ એમનું મન જે છે તો પતિ પદ કમલ મન મધુકર મન રૂપી ભ્રમર જે છે એ તો પતિના ચરણ કમલ ની અંદર જન્મી રહ્યું છે આમ સામેથી જોતા સંકોચ થાય છે પણ મન રૂપી જે ભ્રમર છે પતિના ચરણ કમલ માં રમી રહ્યો છે અને તે વખતે શિવ અને પાર્વતી બંને સાથે બેઠા અને લગ્ન વિધિ મુનિ અનુશાસન ગણપતિ ત્યારે મુનિઓ એમને આજ્ઞા કરી થાકે હવે તો વર વધુ ને એમને પૂજા કરવાની મુનિઓ ની આજ્ઞા પ્રમાણે પૂજ એવું શંભુ ભવાની પેલા કોની પૂજા કરી ગણપતિ એટલે શિવ અને પાર્વતી ના વિવાહ વખતે કોની પૂજા કરી ગણપતિ એટલે તરત આવું થાય ને જેવું અત્યારે આપણે થાય છે કોઈ સુની સંસાર કરે જ નહીં આ કોઈ સાંભળીને સંશય ના કરવો જોઈએ કેમ સુર અનાદિ જે જાણી સુર કેવા છે દેવતાઓ અનાદિ છે એના માટે આ વસ્તુ સમજીને કોઈ આ વાત પર સંશય ના કરે એટલે ગણપતિ અનાદિ એવું છે કે એમનો જન્મ થયો આ તો આ કલ્પમાં અત્યારે જન્મ થયો ને જન્મ તો માત્ર નો આભાસ જ છે ગણપતિ તો હંમેશા એટલે એમનો જન્મ ના થયા ગણપતિ નામ તો હતું એમ રામ જન્મ હતું મંત્રમય તો ગણપતિ હંમેશા અનાદિ છે અને કદાચ એમનું રૂપ છે નામ તો અનાદિ છે કદાચ રૂપ જે છે એનો વારંવાર જન્મ થયા કરતો હોય અને માટે ગણપતિ અનાદિ છે અને શિવ અને પાર્વતીએ એમની પહેલા પૂજા કરી એમના વિવાહમાં અને એ સામેનો કોઈ સંશય ના કરવો જોઈએ जस विवाह कै विधि श्रुति गाई महामुनि न सो सब करवाई गही गिरी सकुस कन्या पानी भवहि समरपि जानी ज भवानी जसी विवाह कहे विधि श्रुति गाये श्रुति એટલે વેદ ની અંદર વિવાહ ની જે પ્રકારની વિધિ છે મહામુનિ હસો સર્વ કર બધી જેટલી વિધિ વેદ ની અંદર છે એ બધી ઇલાબરેટ એટલે વિસ્તાર પૂર્વક વિધિ આ ઋષિ મુનિ કરાવી અને પછી છેવટે કન્યાદાન ગહી ગીરી છે કુશ કન્યા પાણી કુશ હાથમાં લઈને એટલે એ પ્રકારનું જે ઘાસ છે હાથમાં લઈને ગીરી છે એટલે કે હિમાચલે પોતાની કન્યાનો હાથ એટલે પાણી ભવહી સમર્પી જાની ભવાની એને ભવ એટલે કે શિવજીને સમર્પણ કર્યું આમ તો સમર્પણ એટલે લક્ષ્મી રૂપામ કન્યા વિષ્ણુ રૂપાય વરાય એટલે આમ હંમેશા કન્યા વર અને કન્યા હોય
નારાયણ અને લક્ષ્મી ના અવતાર ગણવામાં આવે છે. લક્ષ્મી હંમેશા નારાયણ ને અર્પણ કરવા, એવો સંકલ્પ કરે પિતા કે આ લક્ષ્મી રૂપી કન્યા છે એ નારાયણ રૂપી વર ને હું અર્પણ કરું છું. એવો એમને સંકલ્પ ના કરે. ભવહી સમરભી જાણી ભવાની, આ તો કહે છે કે સંકલ્પ છે ભવાની ભવાય, આ ભવાની ને હું ભવન એટલે કે શિવજી ને અર્પણ કરું, એવા સંકલ્પ સહિત તો ગિરિરાજે પોતાની કન્યાનું પાણી અર્પણ કર્યું, પાણી આપણે કન્યાદાન કર્યું. स्वामी ग्रहण जब की न महेशा हर खे तब सकल सुरेशा वेद मंत्र मुनिवर उच्चरही जय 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 शंकर सुर करही बाजहि बाजा विविध विधान सुमन वृष्टि नभ भय विधि नान हर गिरि जाकर भय विवाहु सकल भुवन भरी रहा उछाहु दासी दास तुरग रथ नागा धेनु वसन मणि वस्तु विभागा अन्न कनक भाजन भरि जाना दाई ज दीन न जाय वखाना पानी ग्रहण जब कीन महेशा, महेश ले शिवजी जरे पानी ग्रहण करू किया हर खे तब सकल सुरेश, हवे आ देवताओं ने जरा धरपर थी आ जरा पानी ग्रहण करू त्यारे કયા કયા વિઘ્નો માંથી એમને પસાર થવું પડ્યું, પાણી ગ્રહણ થયું બસ હવે એમને કોઈ પ્રકાર એવા એમનું કામ થયું છે એમાં કોઈ પ્રકારનો દેવતાનો સંશય નથી. હવે હિય હરખે તબ સકલ સુરેશ, આ બધા દેવતાઓ અને દેવતાઓનો પણ જે ઈશ્વર છે બધાના હૃદયમાં અત્યંત હર્ષ થયો. વેદ મંત્ર મુનિ એટલે બધા લોકો અત્યંત મુશ્કેલીમાં તારકાસુરના લીધે વેદ મંત્ર મુનિવર ઉચ્ચરહી, બધા મુનિઓએ વેદ મંત્રની ઘોષણા કરી અને જય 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 શંકર સુર કરી દેવતાઓ, જય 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 શંકર આદિ મધ્યંતમ જય સર્વત્ર એનો તો જય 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 શંકર સુર કરી બાજહી બાજા વિવિધ વિધાના વિવિધ પ્રકારના વાજિંત્ર વાગવા મળ્યા. સુમન વૃષ્ટિ ને ભય વિધિનાના જાત જાતની વિવિધ પ્રકારની તો પુષ્પોની વૃષ્ટિ તો આકાશમાં થવા મળી. હર ગિરિજા કર ભય વિવાહુ સકલ ભુવન ભરી રહા છવા પ્રકારે શિવ અને પાર્વતી વિવાહ થયો. સકલ ભવન એટલે દરેક સમગ્ર બ્રહ્માંડ ને જગત ની અંદર અત્યંત ઉત્સાહ ફેલાઈ ગયો અને એને જયારે કન્યાને વાવવામાં આવે છે એટલે એને જયારે બધું આપવામાં આવે છે શું કહેવાય દહેજ દાસી દાસ તુરગ રથ નાગ દાસી દાસ તો ઘોડા રથ હાથી ધન એટલે કે ગાય વસન વસ્ત્ર મણી આ અનેક પ્રકારની વસ્તુઓનો વિભાગ અનેક પ્રકારની વસ્તુઓને આપવામાં આવે. અન્ન કનક ભાજન ભરી સુવર્ણના પાત્રમાં અનેક પ્રકારનું અન્ન ભરીને બધા વાહનો ભરી ભરીને આપવામાં આવ્યું. દાહેજ દીન જાય આમ જે જાતનું દહેજ આપવામાં આવ્યું એનું પણ કોઈ વર્ણન કરવાનું શક્ય નથી. આમ શિવજીનો વિવાહ સંપન્ન થયો. હવે એ કહે છે અહીંયા દાઈજ દિયો બહુ ભાંતિ પુનિ કર જોર હિમ ભૂધર કહ્યો દેવ પૂરન કામ શંકર ચરણ પંકજ ગહી રહ્યો શિવ
कृपा सागर ससुर कर संतोषु सब भांति ही कियो। पुनि गहे पद पाथो जमैना प्रेम पै पूरन हियो। नाथ उमा मम प्राण प्रिय गृह किंकरी करे हो क्षमे हु सकल अपराध अब भय प्रसन्न वर देहु। दाई जदियो बहुभांग पुण्य कर जो बधु अनेक प्रकार दायज दहेज आपी ने इले हिमाचल जोई सके पुत्र मात्र निमित्त छे। पुण्य कर जोर हिम भूधर कहो हिम भूधर એટલે કે હિમાલય છે હાથ જોડીને પછી આ બધી દહેજ આપીને હાથ જોડીને હિમાલય કહેવા લાગ્યા। કા દેવું પૂર્ણ કામ હે શંકર ભગવાન આપ તો પૂર્ણ કામ છો પૂર્ણ આપને શું આપી શકવાનું છું। ચરણ પંકજ ગહી રહ્યો અનામ શિવજીના ચરણ કમળ પકડીને તો કે તો મેં ચરણના કમળ પકડી લીધા। શિવ કૃપા સાગર સસુર કર શિવજી પણ અત્યારે જમાય છે એટલે જમાઈ નો એમને તો કે ભાવેશ ભજવો શિવ કૃપા સાગર જમાઈ માટે અમને મહત્વ હોય સસરા ખાસ પદ પાછો જ માતાજી મૈના એ પણ શિવજી ના ચરણ કમળ તો કેમ પકડી લીધા। મૈના પ્રેમ પરિપૂરણ હિયો અને પછી કહે છે નાથ ઉમા મો પ્રાણ પ્રિય શિવજી ને કહે છે કે હે નાથ આ ઉમા મારી પ્રાણ થી પણ પ્રિય છે। ગૃહ કિંકરી કરે હું એને આપના ઘરની કિંકરી એટલે કે દાસી બનાવજો ક્ષમે હું સકલ અપરાધ અવધાન અપરાધ ક્ષમા કરજો ભય પ્રસન્ન એટલે પેલા તો એમને પેલા નો ત્યાગ એટલે પેલા અપરાધ નથી ક્ષમા કર્યા એમ એટલે એમણે હમણાં કથા સાંભળી ને હવે એના બધા અપરાધ ક્ષમા કરજો। ભય પ્રસન્ન જો મને વર આપવો હોય તો પ્રસન્ન છે મને એવો એવો એક વરદાન આપો કે મારી દીકરીને આપ દાસી બનાવજો એના બધા અપરાધ ની ક્ષમા કરજો। આગળ કહે છે બહુવિધ શંભુ સાસ સમજાય ગવની ભવન ચરણ સિરુનાય જનની ઉમા બોલી તબલીની ઉછંગ સુંદર શિખ દીની એટલે માતાજી આવી જયારે વિનંતી કરવા માંડી બહુવિધ શંભુ સાસ એટલે સસરાને સમજાવવાનું સરળ હતું પણ સાસુને સમજાવવાનું બહુ મુશ્કેલ હતું કારણ કે દીકરીની વધારેમાં વધારે જો ચિંતા થતી હોય અને માએને જલ્દી વિશ્વાસ પણ ના પડે તો એક વાર નો ત્યાગ કરી દેવો અને શું કરશે ને શું નહીં કરે એટલે બહુ બહુ વિધિ બહુ જ પ્રકારે તો શિવજીએ પોતાના સાસુને સમજાવ્યા। ગવની એ તો કહે છે અહીંયા લખ્યું છે મેં રિસાત નહીં જો કરે કોઉ મેરો અપરાધ શિવજી કહે છે તો મારો અપરાધ કરતો ક્યારે રિસાતો નથી પણ પ્રિય વિજયા આનંદ ભગતિ પ્રથમે પરે બાદ આ તો ભક્તિના પથમાં બાદ ન પડે એ જ મારો હેતુ છે। દુઃખિત હૃદય નું રૂપાય ભય કયો સતી કો ત્યાગ મેં સતીનો ત્યાગ કર્યો એ કે મારી ઈચ્છાથી નથી કર્યો। દુઃખિત હૃદય અત્યંત દુઃખિત હૃદય સાથે કોઈ ઉપાય મારી પાસે ન રહ્યો હોય એટલા માટે કારણ કે એનું સીતાજીનું રૂપ ધારણ કર્યું અને એટલે મારે મારે તો માતા છે એટલે નિરૂપાય હતો અત્યંત દુઃખિત હૃદય મને ત્યાગ કર્યો કે અપરાધી ત્યાગ નથી કર્યો। પાયમો મને તે ઘટ્યો નહીં કબહું એક અનુરાગ સતી અનાદર તે કયો દક્ષ મહામખનાશ સાસુ વિરહ દુઃખ દુઃખિત ભય તજ્યો વાસ કૈલાસ। હું અત્યંત વિયોગ હું સહન કરી રહ્યો હતો એને જયારે પોતાના દેહ નો ત્યાગ અર્થ કર્યો હું એટલો વિરહ મેં પણ કૈલાસ છોડી દીધો અબ મોહી હિત કરી કઠિન તપ લ્યો મહા મોહી મોલ પાપ એ આયસ સ્વામી કી જાકો મોલ અન તોલ અબ મોહી હિત કરી કઠિન તપ મારા માટે એને અત્યંત કઠણ તપશ્ચર્યા કરી છે લ્યો ઉમા મોહી મોલ પાપ એ આયસ સ્વામી કી જાકો મોલ અન તોલ પ્રભુ અનુશાસન તે ભયો યહ સંબંધ ઉદાર હોય નિત કલ્યાણ અભિમત ફલદાતા આ તો પ્રભુના અનુશાસન પ્રમાણે થાય છે
આ સંબંધ અત્યંત શ્રેષ્ઠ છે એના માટે હવે નિત્ય કલ્યાણ એમ કરીને પોતાની સાસુને અત્યંત નાની બધી રીતે સૂર્ય સમજાવીને શાંત કર્યા, સંતુષ્ટ કર્યા. ભવની ભવન ચરણ સિનાઈ, ચરણમાં મસ્તક નવાય માતાજી પોતાને ભવન ગયા. જનની ઉમા બોલી તબલી, માતા ઉમાને વિદાય આપતા પહેલા પોતાને પાસે બોલાવી લય ઉછંગ સુંદર શિખ દીની, એને પોતાના ખોવામાં બેસાડીને સુંદર શિખામાં એને આપવામાં આવી. તો માતા કહે છે, કરહુ સદા શંકર પદ પૂજા, નારી ધર્મ પતિ દેવન દૂજા, વચન કહત ભરે લોચન વારી, બહુરી લાઈ ઉરલી નિકુમારી, કતવિજ સૃજિ નારી જગમાહી, પરાધીન સપને હું સુખ નાહી, ભયતિ પ્રેમ વિકલ મહતારી, ધીરજ કીન કુસમ વિચારી, કરે સદા શંકર પદ પૂજા, પોતાની દીકરીને શીખવામાં આવે છે કમશા શંકર માં એટલે પતિના ચરણ ની પૂજા કરવી. નારી ધર્મ પતિ દેવન દૂજા, પતિ ની સેવા કરવા સિવાય નારી નો બીજો કોઈ ધર્મ જ નથી. અને પતિના દક્ષિણ અંગૂઠામાં એવું કહે છે, જમણા અંગૂઠામાં સર્વ તીર્થ નો નિવાસ, એટલે ક્યાંય તીર્થયાત્રાની જરૂર નથી. પતિ એકમાત્ર દેવતા છે, એટલે બીજા કોઈ ઈષ્ટ દેવતાની જરૂર નથી. અને માટે પતિની પૂજાથી જ આ લોક અને પરલોક બધું પ્રાપ્ત થાય, એટલે બીજું કોઈ યજ્ઞ આગળની જરૂર નથી. અને એટલા માટે બીજા કોઈ ધર્મ નિયમ વ્રત તપ ઉપવાસ કોઈની પણ સ્ત્રીને જરૂર નથી. અને માટે અને આપોઆપ જ સ્ત્રીનો પતિ કરવાના પર અર્ધો અધિકાર છે. એટલા માટે તારે બીજું કઈ કરવાની જરૂર નહીં. ટૂંકમાં કરે એવું સદા શંકર પદ પૂજા, નારી ધર્મ પતિ દેવ અને દૂજા, નારીનો ધર્મ છે પતિ સિવાય બીજો કોઈ દેવ છે જ નહીં. એટલે જ્યાં બધા કર્મમાં સ્ત્રીઓની અધિકારી તો નથી, એટલે એમને જરૂર નથી. એટલા માટે એવું નથી કે એમને કર્મ ન થાય, એમની જરૂર જ નથી બીજું કોઈ કર્મ કરવાની. વચન કહા તો ભરે, પણ આવું ગમતું નથી, એટલે કે દીકરીને મોકલવાની આવે. વચન કહા તો ભરે લોચન વારી, બહુરી લાયુર લીન કુમાર. હવે જયારે દીકરી જાય છે, સલાહ તો આપે, જે દીકરી જોઈ રહી છે, એટલે વળી પાછું આ વસ્તુ યાદ આવે, એને વળી પછી માથું બોલાઈ ગયું. કતર વિધિ સુધી નારી જગમાહી, આ વિધાતાએ કેવી રીતે આ નારીનું સર્જન કર્યું છે મને સમજ નહીં પડતી. પરાધીન સપને હું સુખ નાહી, પરાધીન સ્વપ્નમાં પણ, એટલે આમ તો જગતમાં વિધાતાએ બધાને જીવન સુખ અને દુઃખ બંને મૂક્યા છે, પણ સ્ત્રીનું શું સર્જન? આ માતા આ દ્રષ્ટિથી બોલી રહી છે ને, શું માતા સ્ત્રીનું સર્જન કર્યું છે, એને સ્વપ્નમાં એ સુખ નહીં. એમ પિતા રક્ષતિ કૌમારે, ભર્તા રક્ષતિ યૌવને, પુત્રાસ્તુ સાવિરે ભાવે, ન સ્ત્રી સ્વાતંત્ર્ય મરહતિ. કુમારી જયારે હોય ત્યારે પિતાના રક્ષણમાં હોય, પછી યુવાન થાય ત્યારે પતિના રક્ષણમાં હોય, વૃદ્ધ થાય ત્યારે પુત્રના રક્ષણમાં હોય, ક્યારેય પણ સ્ત્રીને સ્વાતંત્ર્ય હોતું જ નથી. આવું તો શું, અને જ્યાં પ્રથમ પરમાં સર્વમ પરવશમ દુઃખમ, કોઈ દિવસ પરવશતામાં સુખ હોય જ નહીં, એટલે સ્વપ્નમાં પણ એને સુખ નથી. એટલે આ માતાની દ્રષ્ટિ છે અહીંયા આગળ, કે શું ભગવાન આ વિધાતાએ વિધાતાને જેટલી ગાળો દુનિયામાં પડી હશે એટલું કોઈને પણ નહીં દીધું. અને એટલા માટે હંમેશા એવું છે, એટલે કવિતા વનિતા તો આ બધા છે ને, એમને હંમેશા કોઈ ને કોઈ પ્રકારની લતા, એમને તો હંમેશા આધારની જરૂર હોય એવું કવિ લોકો માને છે. બધા એટલે કે સ્ત્રીની ઉપાધિ એ પ્રકારની, હંમેશા કોઈને કોઈ આશ્રય જોઈએ, અને મારે હંમેશા આશ્રિત જ હોય. પરાધીન જો હોય આવી કેવી ઉપાધિ, આવી કેવી ભગવાને રચના કરી છે એમ આવી રીતે ભય અતિ પ્રેમ વિકલ, અત્યંત પ્રેમથી વિકલ થઈને આવી રીતે માતા બોલવા લાગી. ધીરે દુઃખીન કુસમય વિચારે, પછી આ બરાબર આ સમય તો કોઈ આવો ગુલાબ કરવાનો નથી એમ કહીને મારી પાછી હૃદયમાં મેં ધીરજ ધારણ કરી. આગળ કહે છે, પુનિ પુનિ મિલતી પરતિ જહી ચરના, પરમ પ્રેમ કછુ જાઈન વરના, પરમ પ્રેમ કછુ જાઈન વરના,
सब नारी न मिली भेटी भवानी, सब नारी न मिली भेटी भवानी, जय जननी उर पुनि लपटानी, जय जननी उर पुनि लपटानी, जननी बहुरी मिल चली उचित शिष सब काहू दई, जननी बहुरी मिल चली उचित शिष सब काहू दई, फिर फिर विलोकत मातु तन तब सखी लय शिव पह गई, फिर फिर विलोकत मातु तन तब सखी लय शिव पह गई, जाचक सकल संतोषी शंकर उमा सहित भवने चले, जाचक सकल संतोषी शंकर उमा सहित भवने चले, सब अमर हरखे सुमन वर्षी निशानन भवाजे भजे, सब अमर हरखे सुमन वर्षी निशानन भवाजे भजे, चले संग हिमवंतु तब पहुचावन अति हेतु, विविध भांति परितोषु करी, विदा की न सके तू, पुनि पुनि मिलती परिताम माता, तो एने एक बार पुत्र नो भाव दीजिए अने बीजी बार बचा तो भवानी है, એટલે એક વાર ને તો કે છાતી લે અને વળી પાછી એની ચરણ માં પડે એમ પુની પુની મિલતી પરથી ગહી ચરણ એકદમ માતા એકદમ ગુભર થઈ ગઈ, પરમ પ્રેમ કુછ જાય ન વળના સબનાર ન મિલી, તો ભવાની પણ એની જે બધી મિત્રો સખીઓ હતી બધાને પણ મળી, અને પછી જનની બહુરી મિલી ચલી ઉચિત અસીત સબ દા કાહુદ બધા લોકોને આશીર્વાદ આપ્યા, અને આવી રીતે પછી બધી સખીઓ લઈને એમને શિવજીની પાસે લઈ ગયું, માણે જાચક સકલ સંતોષી શંકર ઉમા સહિત ભવાને ચલે, જેટલા યાચક શિવજી ને જેવું તો આપવામાં આવ્યું કશું રાખ્યું નહીં, બધું યાચકો ને એમને આપી દીધું, તરત જ ઉમા સહિત ભવાને ચલે, શિવજી ઉમા સહિત પોતાના ભવન તરફ ચાલ્યા, સબ અમર હરખે સુમન વર્ષી અત્યંત દેવતા અત્યંત હર્ષ થયો, પુષ્પ પુષ્ટિ થવા મળી, દિશા નનભ વાજે વજે દિશા એટલે કે બધા નભમાં વાજિંત્ર વાગવા લાગ્યા, ચલે સંગ હિમવંતી, અમે અમારા સસરાનો એક ધર્મ છે કે જ્યાં સુધી એની હદ હોય ત્યાં સુધી અમે વાળવા જવું જોઈએ, પહોંચાવન અતિ હેતુ હિમાચલમ ને તો કે વાળવા ગયા, વિવિધ ભાંતિ પરી તો શું કરી વિદા કીન સુખે તું, તો શિવજી પછી હિમાલય ને બધી રીતે સંતોષ આપ્યો અને પાછો વિદાય કર્યા. આગળ કહે છે તુરત ભવન આયે ગિરિરાઈ, सकल सैल सरलिए बुलाई, आदर दान विनय बहुमान, आदर दान विनय बहुमान, सब कर विदा कीन भगवान, सब कर विदा कीन जब ही शंभु कैलास ही आए, सुर सब निज निज लोक सिधाए, जगत मातु पितु शंभु भवानी, जगत मातु पितु शंभु सिंगारुन कहाँ वखानी, करहि विविध विधि भोग विलासा, गणन समेत बसहि कैलासा, हर गिरिजा विहार नित नयउ, हर गिरिजा विहार नित नयउ, एहि विधि
विपुल काल चली गयऊ। तब जन में उषट वदन कुमारा, तारक असुर समर जहि मारा, तारक असुर समर जहि मारा। आगम निगम प्रसिद्ध पुराना, षण्मुख जन्म सकल जग जाना, तुरत भवन आए गिरिराई पछी अवृते वावीने हिमाचल पोता भवन मार सकल सैल सरलिए जितला बदा लोग आवे यहाँ लग्न में आवेरा ये बधाने में बुलावा बदा सरोवरो बदा पर्वतो बधाने में बुलावा आदर दान विनय बहुमान बधन आदर दान विनय बहुमान बधुआपी ने सब कर विदा कीन हिमवान भगवान तो हिमवान बधन विदाय कर जब ही वही शिवजी कैलाश में आया। जब ही सम कैलाश ही आए सूर सब निज निज लोक सिदाय देवता पोतवाना निवास में गया। पी जगत मात पितु संभवानी देव सिंगार ने कहा बखानी। अरे तुलसीदास जी कहे क्या शिव ने पार्वती ने लीला हूँ हमें वर्णन नहीं करो तो माता पिता से माटे हम वर्णन मारे था नहीं। तरह ही विभिन्न विधि भोग विलास अनेक प्रकार ना भोग विलास कैलाश पर चालवा लगा। गण न समेत बस ही कैलाश गण सहित तो क्या कैलाश पर तो निवास करवा लगा। हर गिरिजा विहार नित नय रज नोज नवीन विहार हर अन गिरिजा यही विधि विपुल काल चले गये आज विहार में बहुत लांबो समय चाली गयो। तब जन्मेउ शट वदन कुमार पी शट वदन एट षणमुख एट कार्तिकेय नो जन्म थयो। तारक जन माटे आखी आखो विवाह हतो। तारक असुर समर जय मारा अने तरव जने देव नो सेनापति निमवामां आव्या अने मैं तारक असुर नो नाश कर्यो वध कर्यो। आगम निगम प्रसिद्ध पुराण आगम मां निगम मां पुराण मां मी कथाओ प्रसिद्ध छे। षणमुख जन्म सकल जग जान आम षणमुख एट कार्तिकेय नो जन्म छे सकल जग मां प्रसिद्ध छे। परिसमाप्ति कदा कहीश जगु जान सन्मुख जन्म कर्म प्रताप पुरुषारथ महा हे तुम वृष के तु सुन कर चैत संक्षेप ही कहा। यह उमा शंभु विवाहु जे नर नारी कह ही जगा वही। कल्याण काज विवाह मंगल सर्वदा सुख पावही। चरित सिंधु गिरिजा रमन वेदन पावहि पारु बरन तुलसीदास किमि अतिमति मंद गवारु सियावर रामचंद्र की जय। पवन सुत हनुमान की जय। बोलो भाई सब संतन की जय। जग जान सन्मुख जन्म कर्म प्रताप पुरुषार्थ महा आम कार्तिक स्वामी नो जन्म कर्म प्रताप पुरुषार्थ तो समग्र जगत जाने जन यही हेतु मैं विश्व के हेतु सुनकर चैत छंसे पही कहा। अने इतला माटे આ ઋષિકેતુ નું જે સૂત એ જે છે એનું બહુ સંક્ષેપમાં મેં ચરિત્ર કહ્યું કારણ કે અહીંયા વર્ણન છે તો પ્રસિદ્ધ છે। આમ યહ ઉમા શંભુ આમ ઉપસંહાર કરીને તુલસીદાસજી કહે છે યહ ઉમા શંભુ વિવાહ જે નર નારી કહી જ ગાવહી જે નર નારીઓ આ ઉમા શંભુ નો વિવાહ છે એને કહેશે અથવા એને ગાશે કલ્યાણ કાર્ય વિવાહ મંગલ સર્વદા સુખ પાવહી હંમેશા એ લોકો કલ્યાણ કામમાં કે આવા જે પ્રસંગો હોય એમાં હંમેશા એમને આનંદ આવશે। चरित सिंधु गिरिजारमण गिरिजारमण शिवजी नु चरित्र सिंधु सामन है तो के सागर सामन है
वेद न पाव ही पार वेद पंजनो पार न पा सके वर्ण तुलसी दास पूछा तुलसीदास आवाज सूजना चरित्र शुभ वर्णन कर सके अति मतिमंद गवार अत्यंत मतिमंद गवार जो तुलसीदास से ए बढ़िया शिवजन चरित्र शुभ वर्णन कर सके आयते शिव विवाह जो चरित्र से तुलसीदास जी ने समाप्त करी पाईन के ही गति पति तो पावन राम भज सुन सच मना पाईन के ही गति पति तो पावन राम भज सुन सच मना गदिका अजामिल व्याध गीध गजादि खल तारे घना गदिका अजामिल व्याध गीध गजादि खल तारे आभीर जमन किरात खस स्वपचारी अति अधरूप जय आभीर जमन किरात खस स्वपचारी अति अधरूप जय कही नाम बारक ते पावन हो ही राम नमनिते कही नाम बारक ते पावन हो ही राम रघुवंश भूषण चरित यह नर कहि सुनहि जे गावहि रघुवंश भूषण चरित यह नर कहि सुनहि जे गावहि कलिमल मनोमल धोइ बिनु शम राम नाम सिधावहि कलिमल मनोमल धोइ बिनु शम राम नाम सिधावहि सत पंच चौपाए मनोहर जानी जो नर उरधर सत पंच चौपाए मनोहर जानी जो नर उरधर दारुण अविद्या पंच जनित विकार श्री रघुबर हरे दारुण अविद्या पंच जनित विकार श्री रघुबर हरे सुंदर सुजान कृपा निधान अनाथ पर कर प्रीति जो सुंदर सुजान कृपा निधान अनाथ पर कर प्रीति जो सो एक राम अकाम हित निर्वाण प्रद सम आन को सो एक राम अकाम हित निर्वाण प्रद सम आन जाकी कृपाल वले सते मति मंद तुलसीदास जाकी कृपाल वले सते मति मंद तुलसीदास पायो परम विश्राम राम समान प्रभु नाही कहूँ पायो परम विश्राम राम समान प्रभु नाही कहूँ मौसम दीन न दीन हित तुम समान रघुवीर अस विचारि रघुवंश मनि अरहु विषम भव वीर कामी नारी प्यारी जिनी लोभी प्रिय जिमिना तिनि रघुनाथ निरंतर प्रिय रघुनाथ निरंतर प्रिय लागव मोही राम सियावर राम चंद्र की जय पवन सुत हनुमान की जय बोलो भाई सब संतन की जय यत् पूर्वं प्रभुणा कृतं सुकविना यत्पूर्वं प्रभुणा कृतं सुकविना श्रीशम्भुना दुर्गमम् श्रीशम्भुना दुर्गमम् श्रीमद्रामपदाब्ज भक्तिमनिशम् श्रीमद्रामपदाब्ज भक्तिमनिशम् प्राप्यैतु रामायणम्
मत्वा तद्रघुनाथनाम निरतम् स्वान्तस्तमश्शान्तये आशाबद्धमिदं चकार तुलसी दासस्तथा मानसम् पुण्यं पापहरं सदाशिवकरम् विज्ञानभक्तिप्रदम् मायामोहमलापहं सुविमलम् प्रेमाम्बुपूरं शुभम् श्रीमद्रामचरित्रमानसमिदम् भक्त्यावगाहन्ति ये ते संसारपतङ्गघोरकिरणैः दह्यन्ति नो मानवा Oh.